आत्मीय प्रिय श्रोताजन, गंगाना पवित्र किनारे शुकदेव जी महाराज परीक्षित राजा कथामृत नु रसपान करावी रहिया छे। नैमिषारण्य मां सुत महापुराण 88,000 ऋषिओ ने कथा नु रसपान करावे छे। बद्रिकाश्रम तीर्थ मां सनकादिक मुनिओ नारद मुनि ने कथा नु रसपान करावे छे। अनवृंदावन मां मैत्रेय ऋषि विदुर जी ने कथा नु रसपान करावी रह्या छे। सवारनी कथा सत्रमां भगवान नो वामन प्रागट्य नो महोत्सव आपणे माणी गया छे। ये अपना 24 अवतारों मानो एक अवतार भगवान वामन रूप लेने पधार्या अने बलिराजानी पासे थी ब्रह्मांडनी सत्ता ने पाछी मेळवी अने ब्रह्मांडना संकट दूर कर्या छे। सुखदेव जी महाराज परीक्षित राजा ने अहियाथी भगवानना बीजा अवतारोनी कथा तरफ आपणने आगळ लई जाय छे। ब्रह्माना पुत्र थया मरीची, मरीची ने त्या कश्यप, कश्यप ने अदिति ने त्या विवश्वान नामना पुत्र थया। संगना नामनी कन्या साथे एमने लग्न कर्या अने एमने त्या श्राद्धदेव नामना पुत्र थया। आ श्राद्धदेव मनु महाराजे पुत्र प्राप्ति माटे गुरुदेव वशिष्ठ बापजी ने विनंती करी। श्राद्धदेव मनु महाराज ना गुरुदेव छे वशिष्ठ बापजी। वशिष्ठ महाराज ने कहू मारे त्या पुत्र थाय एवो आप यज्ञ कराओ। गुरुदेवे यज्ञ करायो पुत्र कामेष्टि यज्ञ। ज्यारे यज्ञ चालतो हतो अन ब्राह्मणों यज्ञ मां आहुति आपता हता त्यारे आ श्राद्धदेव मनु महाराज ना पत्नी ए ब्राह्मणों ने आवी ने कह्यू के महाराज मारे पुत्र थाय एवी इच्छा नथी, मारे घेर दीकरी थाय एवी इच्छा छे। तो तमे जे यज्ञ करो छो एमां एवा मंत्र भणो के मारे घेर दीकरी नो जन्म थाय। अने होता तरीके आहुति आपता जे ब्राह्मणों बैठा हता एमणे पुत्री थाय दीकरी नो जन्म थाय एवा मंत्रो भणी अने आहुति आपी। समय वीतवा लाग्यो, यज्ञ संपन्न थयो अने समय जता श्राद्धदेव मनु महाराज ने त्या दीकरी नो जन्म थयो। श्राद्धदेव मनु महाराज ने आश्चर्य थयो कि मैं गुरुदेव ने पासे एवी मागणी करी हती कि मारे घेर दीकरो थाय, पण अहीं तो दीकरी नो जन्म थयो, शुं कोई मंत्र मां भूल आवी, मारा यजमान पद मां क्यांय खामी रही गई। एटले गुरुदेव वशिष्ठ बापजी नी पासे जई अने श्राद्धदेव राजाए कह्युं के गुरुदेव मैं तमने पुत्र कामेष्टि यज्ञ करवानुं कह्युं हतुं अने समय जता मने फळ तो मळ्युं पण मारे घेर दीकरी जन्मी छे, तो मारी कई भूल थई? विद्वान ब्राह्मणोए यज्ञ कराव्या छे, क्या उणप रही? वशिष्ठ बापजीए कह्युं के विद्वान ब्राह्मणोना मुखे मंत्रोच्चार थया छे, क्यांय उणप रहे एवी मने शंका नथी। समाधि लगावी अने गुरुदेवे जोयु। श्राद्धदेव राजा ने कह्यु के राजन तमारी इच्छा पुत्र प्राप्ति था एवी हती, पण तमारा पत्नीनी इच्छा हती के मारे घरे दीकरी थाय। एटले होता तरीके जे ब्राह्मणो आहुति आपता था एमने जईने तमारा पत्नीए कह्यु हतुं के मारे घरे दीकरी जन्मे एवा मंत्र भणीने आहुति आपो, एटले ए रीते आहुतिओ अपाई छे, एटले तमारा घरे पुत्रीनो जन्म थयो। श्राद्धदेव मनु राजाए कह्यु के गुरुदेव मारी इच्छा पुत्र प्राप्ति नी हती,
અને મારે ઘરે દીકરી થઈ, હવે આપ મારા સમર્થ સદગુરુ છો, કંઈક મને ઉપાય કરી આપો. વશિષ્ઠ બાપજીએ કહ્યું, આપના કલ્યાણ માટે, આપના મનોરથ પૂર્ણ કરવા માટે મારું જે તપ છે એ તપોબળના પ્રભાવે કરીને હું ફેરફાર કરી આપીશ. જે દીકરીનો જન્મ થયો હતો એનું નામ પાડ્યું છે ઈલા. પણ ગુરુદેવ વશિષ્ઠ બાપજીએ પોતાના તપોબળના પ્રભાવથી જે દીકરી જન્મી છે એને પુત્રીમાંથી પુત્રમાં પરિવર્તન કર્યું. દીકરી હતી એનો દીકરો કરી દીધો તપના પ્રભાવે કરી. અને ગુરુદેવે કહ્યું કે આનું નામ રાખો સુદ્યુમ્ન, અને એનું નામ સુદ્યુમ્ન પડ્યું. યોગ બળના પ્રભાવે, તપોબળના પ્રભાવે દીકરીમાંથી ગુરુદેવે દીકરો કરી દીધો. સમય વીતવા લાગ્યો, આ સુદ્યુમ્ન મોટા થયા, ઘોડે સવારી કરી અને વનની અંદર ફરવા માટે નીકળ્યા. પણ એક એવું વન આવ્યું કે જે વન શ્રાપિત વન હતું, અને એ વનની અંદર આ સુદ્યુમ્ન જઈ ચડ્યા. આ વનને, આ જંગલમાં એવો શ્રાપ હતો કે કોઈ પણ પુરુષ આ વનમાં પ્રવેશ કરે તો એ પુરુષ મટીને સ્ત્રી બની જાય. અને એમાં આ સુદ્યુમ્નએ વનની અંદર પ્રવેશ કર્યો. જગદંબા પાર્વતીએ આ વનને શ્રાપ આપ્યો. જ્યારે શિવ પાર્વતીના વિવાહ થયા પછી શિવ અને પાર્વતી વન વિહાર કરવા માટે નીકળ્યા ત્યારે પાર્વતીએ કહ્યું કે એવી જગ્યાએ જઈએ કે જ્યાં એકાંત હોય, ત્યાં કોઈ આવી શકવું ન જોઈએ, અને કદાચ આવે તો સ્ત્રી પાત્ર આવકાર્ય છે, પુરુષ નહીં. એટલે મહાદેવે કહ્યું કે આપણે કોઈનું અપમાન ન કરાય, કોઈ આ તો ગમે ત્યાં ગમે ત્યારે ગમે ત્યાં આવી ચડે, અને કોઈને ના કેમ પાડી શકાય. એટલે પાર્વતીએ કહ્યું કે આ વનવિહાર કરવા માટે આ વનમાં આપણે આવીએ, અને કોઈ પુરુષ આવે તો મર્યાદા ભંગ થાય, એટલે હું આ વનને જ શ્રાપ આપી દઉં કે આ વનમાં કોઈ પુરુષ પ્રવેશ કરે તો એ તરત જ સ્ત્રી બની જવો જોઈએ. આવો એ વનને પાર્વતીજીનો શ્રાપ હતો, અને એમાં આ સુદ્યુમ્ન જઈ ચડ્યા, અને એમાં પાછા પુરુષમાંથી સ્ત્રી બની ગયા. શ્રાદ્ધદેવ મનુ મહારાજને ખબર પડી એટલે વળી ગુરુદેવની પાસે આવીને કહ્યું કે ગુરુદેવ, જે પુત્ર તમારા તપોબળ દ્વારા દીકરીમાંથી દીકરો થયો અને આજે પાછી એની પુત્રીમાં પરિવર્તન થયું. એટલે વળી ગુરુદેવે સમાધિ લગાવી જોઈ લીધું અને કહ્યું કે તમારો આ પુત્ર સુદ્યુમ્ન એ શ્રાપિત વનમાં જઈ ચડ્યો છે, એટલે આ રીતે બન્યું છે. પણ હવે જેટલી મારી ક્ષમતા હશે એ પ્રમાણે હું મારા તપોબળ દ્વારા ફેરફારો કરી શકીશ. અને વશિષ્ઠ બાપજીએ તપોબળ દ્વારા ફેરફારો કર્યા, પણ એટલો ફેરફાર થયો ગુરુદેવે કહ્યું કે હવે આ દીકરી જે છે એ એક મહિનો દીકરો ને એક મહિનો દીકરી આ રીતે રહેશે. શ્રાદ્ધદેવ મહારાજને આશ્ચર્ય થયું કે કોઈ એક મહિનો દીકરી ને એક મહિનો દીકરો આ રીતે કેમ શક્ય બન્યું. ગુરુદેવ, મારી ઈચ્છા પુત્ર પ્રાપ્તિની હતી, ગાદીનો વારસદાર બળે, ધર્મમય શાસન ચલાવે, તો હવે આપ મને બીજો કોઈ ઉપાય બતાવો. ગુરુદેવ વશિષ્ઠ બાપજીએ કહ્યું કે એના માટે તમારે જાતે તપ કરવું પડશે, કાંઈક મેળવવું છે તો પુરુષાર્થ પણ તમારે જ કરવો પડશે. પુત્રનો જન્મ થયો, નામ પાડ્યું છે એનું પ્રસદ્ર. ગુરુદેવ વશિષ્ઠ બાપજીને ખબર પડી કે શ્રાદ્ધદેવને ત્યાં દીકરાનો જન્મ થયો, એટલે તરત જ ગુરુદેવ શ્રાદ્ધદેવને ત્યાં પધાર્યા અને ગુરુદેવનું સન્માન કર્યું, કહ્યું કે આજ મારે ઘેરે પુત્રનો જન્મ થયો છે, તમે માગો, શું જોઈએ. એટલે ગુરુદેવે માગી લીધું કે તારા ઘેરે જે પુત્રનો જન્મ થયો છે એ પુત્ર મારી સેવા માટે મને સમર્પિત કરી દે.
જે પ્રસત્ર જેનો જન્મ થયો છે એ ગુરુદેવને સેવા માટે શ્રાદ્ધદેવ મનુરાજાએ સમર્પિત કરી દીધું. ભલે ગુરુદેવ આપ એને ખુશીથી લઈ જાજો, જ્યારે યોગ્ય ઉંમરે થાય આપ એને આશ્રમમાં લઈ જાઓ, તમારી સેવા કરશો. સમય થયો એટલે ગુરુદેવ એને આશ્રમમાં લઈ ગયા. પ્રસદ્ર મોટો થઈ ગયો છે, આશ્રમની તમામ પ્રકારની જવાબદારી ગુરુદેવ વશિષ્ઠ બાપજીએ એને સોંપી દીધી છે. હવે બરાબર રીતે કોઈ સાધુ આવે, કોઈ સંન્યાસી, કોઈ અતિથિ અભ્યાગત આવે, એની સાર સંભાળ કરે છે, ગાયોની સેવા કરે, આશ્રમમાં સેવા ચાકરી કરે, ગુરુદેવની સેવા કરે અને આ પ્રસદ્ર ભગવાન ભજન કરે અને ગુરુદેવની સાથે આશ્રમમાં રહે છે. એક દિવસ ગુરુદેવને બહાર જવાનું થયું એટલે પ્રસદ્રને કહ્યું કે બેટા મારે બહાર જવાનું થયું છે, કોઈ કામસર એટલે હું જવાનો છું, આશ્રમનું કામ તારે સંભાળવાનું છે, આશ્રમનું ધ્યાન રાખજે, કોઈ અતિથિ આવે, કોઈ સંત આવે એનું સન્માન કરજે, ભોજન વિના કોઈ આશ્રમમાંથી જાય નહીં, બરાબર ધ્યાન રાખજે, તમામ પ્રકારની જવાબદારી આશ્રમની સોંપી અને ગુરુદેવ વશિષ્ઠ બાપજી કામ માટે આશ્રમથી દૂર ગયા છે. અને આ બાજુ પ્રસદ્ર રાત્રિનો સમય છે, આશ્રમમાં સૂતો હતો અને અડધી રાત વીતી છે, ચારે બાજુ અંધકાર છવાઈ ગયો છે અને એ વખતે ગૌશાળામાંથી ગાયના ભાંભરવાનો અવાજ આવ્યો. એટલે પ્રસદ્રે એમ થયું કે ગૌશાળામાંથી ગાયનો અવાજ સંભળાય છે, કંઈક બન્યું લાગે છે. એટલે એકદમ ઉભા થયા અને જ્યાં કાન દઈને બરાબર સાંભળ્યું તો ગૌશાળા તરફથી હિંસક પ્રાણીની પણ ગર્જના સંભળાતી હતી. પ્રસદ્ર સમજી ગયો કે કોઈ વાઘ આવ્યો છે, હિંસક પ્રાણી આવ્યો છે અને ગૌશાળામાં આવી અને ગાયને પકડી છે, એટલે ગાય ભાંભરડા નાખે છે, ગાયને મારે બચાવવી જોઈએ. ગુરુદેવ હાજરમાં નથી ને કંઈક અઘટિત થઈ જાય, મારી જવાબદારી છે, મારો ધર્મ છે, મારું કર્તવ્ય છે, પોતે ક્ષત્રિયનો દીકરો ડરે નહીં. મ્યાનમાંથી તલવાર ખેંચી ગાયની રક્ષા કરવા માટે એકદમ દોડ્યો પણ ચારે બાજુ અંધકાર છવાયેલો, કંઈ દેખાતું નથી. હિંસક પ્રાણીની ગર્જના જે તરફથી આવતી હતી અવાજ સંભળાતો હતો, ત્યાં દૂરથી જ તલવારથી ઘા કર્યો એટલે ગાયના ભાંભરવાનો અવાજ પણ બંધ થઈ ગયો અને હિંસક પ્રાણીની ગર્જના પણ બંધ થઈ ગઈ. પ્રસદ્ર સમજી ગયો કે મારી તલવારનો ઘા હિંસક પ્રાણીને લાગ્યો છે અને હિંસક પ્રાણી મૃત્યુ પામ્યો, ગાય એના મુખમાંથી છૂટી ગઈ અને ગાય બચી ગઈ. હવે અંધારું છે, દેખાતું તો છે નહીં, ત્યાં જવું એના કરતા સવારે સંભાળ લઈ લઈશ. આમ વિચારીને આશ્રમની અંદર જઈને પાછો સૂઈ ગયો અને વહેલી પરોઢે ગૌશાળાની અંદર જઈને જોયું, થોડું થોડું અંજવાળું થયું છે, સૂર્ય ઉદય થવાની તૈયારી થઈ ગઈ છે અને એવા સમયે પ્રસદ્રએ ગૌશાળામાં પ્રવેશ કર્યો અને જ્યાં નજર કરી તો ઘટના એવી બની ગઈ હતી કે જે તલવારથી પેલા હિંસક પ્રાણીને મારવા માટે એમણે ઘા કર્યો હતો એ તલવાર અંધારામાં એ દિશા તરફ ગાયના મસ્તક ઉપર પડી છે અને ગાયનું માથું કપાઈ ગયું છે. ત્યાં નજર કરી તો વાઘનો કપાઈ ગયેલો કાન પડ્યો છે. એટલે આખી વાત પ્રસદ્રને સમજાઈ ગઈ કે વાત બરાબર આ રીતે જ બની હશે કે મારી તલવાર એ વાઘના કાન ઉપર પડી, એનો કાન કપાઈ ગયો એટલે એ ડર્યો અને હિંસક પ્રાણી ત્યાંથી ચાલ્યું ગયું અને એ તલવાર ત્યાંથી જઈ અને સીધી ગાયના કંઠ ઉપર આવી એટલે ગાયનું માથું કપાઈ ગયું છે. મારા હાથે ગાયની હત્યા થઈ ગઈ. લોહિયાળ તલવાર ગૌશાળામાં પડી છે, કપાઈ ગયેલું ગાયનું માથું પડ્યું છે, ગાયનું ધડ પડ્યું છે અને એ તલવાર એમણે ઉપાડી અને પશ્ચાતાપ કરી રહ્યા છે એટલી જ વારમાં ત્યાં ગુરુદેવનું આગમન થઈ જાય છે. ગુરુદેવ પધાર્યા અને સામે નજર કરી ગૌશાળાની અંદર લોહિયાળ તલવાર હાથમાં લઈ અને પ્રસદ્ર ઉભા છે, ગાયનું કપાયેલું માથું ત્યાં પડ્યું છે, ધડ પડ્યું છે. એટલે ગુરુદેવને એમ થયું કે આ ગૌ હત્યારો છે, આ પ્રસદ્ર મારી સેવા કરવાને બદલે, ગાયોની સેવા કરવાને બદલે એણે ગૌ હત્યા કરી.
मैंने गायोनी पूजा करवानु कह्युं हतुं, गायोनी सेवा करवानु कह्युं हतुं, एना एना बदले मारी गैरहाजरीमां मारा आश्रममां एणे गायनी हत्या करी नाखी। गौ हत्यारो कहेवाई एटले तरत ज गुरुदेवे एने श्राप आप्यो के जा हुं तने श्राप आपुं छुं तू मूर्ख बनी जा, पागल थई जा। અને પ્રસદ્રને શ્રાપ મળ્યો એટલે પ્રસદ્ર પાગલ અવસ્થામાં ફરવા લાગ્યો। શ્રાદ્ધદેવ મનુ મહારાજને ખબર પડી કે મેં જે પુત્ર ગુરુદેવની સેવામાં સમર્પિત કર્યો હતો એમના દ્વારા એક ભૂલ થઈ ગઈ અને ગુરુદેવનો એને શ્રાપ લાગ્યો અને એ મૂર્ખ બની ગયો છે, પાગલ બની ગયો છે। પશ્ચાતાપમાં શ્રાદ્ધદેવ એકદમ ઉતાવળા ગુરુદેવની પાસે ગયા, ગુરુદેવ તમારા શ્રાપના કારણે મારો પુત્ર વન વન ભટક્યા કરશે, પાગલની પેઠે ક્યાં સુધી રહેશે। ગુરુદેવ વશિષ્ઠ બાપજીએ કહ્યું કે એક જ પશ્ચાતાપ માટે એનો ઉપાય છે, તારો પુત્ર પ્રસદ્ર જ્યારે 1 કરોડ માટીના શિવલિંગ બનાવીને પૂજા પૂર્ણ કરશે ત્યારે એ પાગલપણામાંથી મુક્ત થશે। પાર્થિવ શિવલિંગની 1 કરોડ વખત પૂજા કરશે ત્યારે એ મૂર્ખતામાંથી મુક્ત થઈ જશે અને ફરી પાછો એ ભગવત ભજન કરશે। અને એ પ્રસદ્ર પાગલની પેઠે વન વન ભટકતા ભટકતા માટીઓ એકઠી કરે અને એ માટીમાંથી શિવલિંગ બનાવે અને એની પૂજા કરે અને 1 કરોડ પાર્થિવ શિવલિંગ બનાવી અને ભગવાન મહાદેવનું આરાધન કરીને મૂર્ખતામાંથી મુક્ત થયો। આ બાજુ શ્રાદ્ધદેવ મનુ મહારાજે ફરી તપ કર્યું અને એને ત્યાં 10 પુત્ર થયા, એમાં એક શર્યાતી નામનો પુત્ર છે। આ શર્યાતી રાજાને ત્યાં એક દીકરીનો જન્મ થયો, એનું નામ છે સુકન્યા। આ સુકન્યા મોટા થયા એટલે એની સખીઓ સાથે બહેનપણીઓ સાથે વનની અંદર ફરવા માટે નીકળ્યા છે રાજા શર્યાતીના દીકરી। અને જ્યારે સખીઓ સાથે વનવન ફરતા હતા તો એક વૃક્ષની નીચે આવીને જોયું તો એક માટીનો રાફડો એને દેખાયો અને એ માટીના રાફડામાંથી 2 તેજ પ્રગટ થતા હતા કે જાણે કોઈ ઝગમગાટ કરતા આકાશમાંથી ટમકતા તારલાઓનું તેજ હોય એવું તેજ હતું અને એ સુકન્યાને આશ્ચર્ય થયું। એટલે સુકન્યાએ એક સળી લઈ અને રાફડાની અંદરથી નીકળતું જે તેજ હતું એ તેજમાં એ સળી નાખી તો અંદરથી નીકળતું તેજ બંધ થઈ ગયું અને અંદરથી લોહીની ધારા નીકળવા લાગી। સુકન્યા ગભરાઈ ગઈ અને એકદમ ઉતાવળી સખીઓની સાથે મહેલે ચાલી ગઈ। પરિણામ એ આવ્યું કે જે માટીનો રાફડો હતો એ રાફડાની અંદર એક ચ્યવન નામના ઋષિ તપ કરતા હતા। એટલા વર્ષોનું તપ પરિપક્વ થયું હતું, માટીનો રાફડો એના શરીર ઉપર જામ્યો છે એને ખબર રહી નહીં અને જે 2 તેજ નીકળતું હતું રાફડામાંથી એ આ ઋષિની આંખોમાંથી નીકળતું તેજ હતું અને આ સુકન્યાએ એમાં સળી નાખી તો એ ઋષિની 2 આંખો ફૂટી ગઈ, ઋષિ અંધ બની ગયા અને રાફડામાંથી લોહીની ધારા નીકળવા લાગી અને આ ભગવાનનું ભજન કરતા ભક્તનો અપરાધ થયો એટલે ભગવાનને ન ગમ્યું। મહાપુરુષો એમ કહે છે કે ક્યારેક ભગવાનનો અપરાધ થઈ જાય ને તો ભગવાન ક્ષમા કરે, પણ ક્યારેય કોઈ ભગવાનના ભક્તનો અપરાધ ન કરવો ભગવાનને ગમતું નથી। ઘણા લોકોને એવી આદત હોય, કોઈ દરરોજ દેવ મંદિરે જાતું હોય, કોઈ કીર્તનમાં જાતું હોય, કોઈ સત્સંગમાં જાતું હોય તો વારાઘરીએ મેણા બોલ્યા કરે અને એમ કે વારે તમારે તો ભક્તિ સમરા કાઢી ગઈ છે, ભક્તિ છલકાઈ ગઈ છે, ભક્તિ ઉભરાઈ ગઈ છે। અરે આપ ભક્તિ ન કરી શકો તો ખેર, જે કોઈ પણ ભક્તિ કરે ભજન કરે એની નિંદા ન કરો, એની ઠેકડી ન કરો, એની મજાક ન ઉડાવો। જઈ શકો તો તમે મંદિરે જાઓ, તમે સત્સંગમાં જાઓ, નથી જઈ શકતા તો જે જાય છે એને એની રીતે ભજન કરવા દો। ઘણા લોકોને એવી પણ આદત હોય, ઘણી ઘણી જગ્યાએ અમે સાંભળ્યું જે જગ્યાએ બહેનો માતાઓ સત્સંગ કરતા હોય ત્યાં જાણી જોઈને કંઈક ને કંઈક કચરો નાખી આવે, પાણી નાખી આવે, અહીંયા કોઈ બેસવું ન જોઈએ, અહીંયા કોઈ સત્સંગ ન કરવો, ભગવાનને આવું ગમતું નથી। કોઈ ભગવાનના ભક્તનો અપરાધ કરે તો ભગવાન બહુ નારાજ થાય છે, અહીંયા પણ ચ્યવન ઋષિનો અપરાધ સુકન્યાથી થયો એટલે સુકન્યા તો રાજાની દીકરી છે,
અને કહે છે કે રાજા જો કઈ અપરાધ કરે, રાજા કઈ પાપ કરે તો એનું પ્રજાને ફળ ભોગવવું પડશે. એટલે ભગવાનનો અપરાધ થયો, ભગવાનના ભક્તનો અપરાધ થયો, એટલે રાજા શરિયાતીના નગરના તમામ પ્રજાજનોના મળમૂત્ર બંધ થઈ ગયા, શરીર ફૂલાવા લાગ્યા, પીડા થવા લાગી, સૌ કોઈ ગભરાવા લાગ્યા. એક દિવસ, બે દિવસ ને ત્રણ ત્રણ દિવસ પસાર થયા ત્યારે શરિયાતી રાજાને વિચાર આવ્યો કે મારા એક પરિવારમાં કે મારા માટે કંઈ પીડા હોય, દર્દ હોય તો હું મારું કર્મ એવું હશે સમજી લઉં, પણ કદાચ મને એવું લાગે છે કે એવો કોઈ મોટો અપરાધ થયો છે કે એની સજા આજે આખી પ્રજાને ભોગવવી પડે છે. ચિંતામાં ડૂબ્યા છે. ત્યાં આવીને સુકન્યાએ વાત કરી, પિતાજી મારાથી એક ભૂલ થઈ ગઈ છે. શું થયું બેટા? બોલે વનમાં ફરવા માટે જ્યારે હું ગઈ ને ત્યારે એક માટીનો મેં રાફડો જોયો છે અને એમાં બે તેજ નીકળતું મેં જોયું હતું અને એમાં મેં સળીઓ નાખી હતી, પછી એમાંથી લોહીની ધારા નીકળતી જોઈ. શરિયાતી રાજાએ કહ્યું કે બેટા એ જગ્યા મને બતાવ. શરિયાતી રાજા દીકરીને લઈ જંગલમાં ગયા. જે જગ્યાએ માટીનો રાફડો હતો ત્યાં નજર કરી તો રાફડામાંથી લોહીની ધારા નીકળતી હતી. એ રાજાએ રાફડો તોડી નાખ્યો, અંદર જોયું તો એક વૃદ્ધ ઋષિ છે, ચ્યવન નામના ઋષિ તપ કરતા હતા. એની આંખો ફૂટી ગઈ છે અને અંધ બની ગયા છે અને લોહીની ધારાઓ બંને આંખોમાંથી વહી રહી છે. રાજાના પગ ધ્રુજવા લાગ્યા. અરે રે, ઋષિઓની અમે પૂજા કરનારા, બ્રાહ્મણોનું સન્માન કરનારા, અને મારી દીકરીના હાથે એક ઋષિનું અપમાન થઈ ગયું, એની આંખો ફૂટી ગઈ. ઋષિના ખોળામાં શરિયાતી રાજાએ માથું નમાવી અને ક્ષમા માગી. મહારાજ, મારી દીકરીએ તમારો અપરાધ કર્યો અને તમારા શ્રાપના કારણે આજ મારા તમામ નગરજનોના મળમૂત્ર બંધ થઈ ગયા છે. કૃપા કરી અને જે કંઈ પણ દંડ ભોગવવાનો થશે તે હું ભોગવી લઈશ, પણ મારા પ્રજાઓને મુક્ત કરી આપો. હું એક રાજા છું અને રાજાનો એ ધર્મ છે કે ગમે તે ભોગે રાજાને દુખી થવું પડે તો એની તૈયારી હોવી જોઈએ, પણ મારી પ્રજાનું કલ્યાણ થાય. રાજાનું એ કર્તવ્ય છે કે વજન એકલો હું ઉપાડી લઉં, પણ મારી પ્રજા ખુશીથી જીવવી જોઈએ. ખુશી દે જે જમાનાને, મને હરદમ રુદન દે જે, અવરને આપ જે ગુલશન, મને વેરાન વન દે જે. રાજાનું એ કર્તવ્ય છે કે આખા જગતને જો ખુશી મળતી હોય, આનંદ મળતો હોય, તો એના બદલે મને એકલાને બધું દુઃખ આપી દે, આવો એક રાજાનો ભાવ હોય. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે, શુભ થાઓ આ સકલ વિશ્વનું, એવી ભાવના નિત્ય રહે, આ રાજાનો ભાવ છે. રાજા એવું કહેવો જોઈએ કે આખી પ્રજાનું કલ્યાણ થાય, એટલે ક્ષમા માગી. એટલે ઋષિની સમાધિ છૂટી. ઋષિએ કહ્યું, મેં કોઈને શ્રાપ આપ્યો નથી, હું તો સમાધિસ્થ છું. આજે તમે જ્યારે મને સમાધિ છોડાવી ત્યારે મને ખબર પડી મારી આંખો ફૂટી ગઈ છે. બોલે, હા મહારાજ, મારી દીકરી સુકન્યાના કારણે તમારી બે આંખો ફૂટી છે. બોલે, મેં કોઈને શ્રાપ આપ્યો નથી, પણ મારો ભગવાન નારાજ થયો હશે એટલા માટે આમ બન્યું છે. તો મહારાજ, હવે કંઈ પ્રાયશ્ચિત બતાવો, દીકરી શું કરે તો પ્રાયશ્ચિત થાય. એટલે કહ્યું કે રાજન, ભૂલ તારી દીકરીએ કરી છે તો પ્રાયશ્ચિત પણ એને જ કરવું પડશે. હવે હું રહ્યો વૃદ્ધ ઋષિ, મારી બે આંખો ફૂટી ગઈ, અંધ થઈ ગયો, જંગલમાં રહેનારો એકલો છું અને અંધ થઈને ક્યાં ભટક્યા કરીશ. એટલે હવે તો એક જ પ્રાયશ્ચિત છે કે તારી આ દીકરી સુકન્યાનો હાથ મારા હાથમાં સોંપી દે અને મારી સાથે એને પરણાવી દે. હવે એ મારી સેવા કરે અને એક નિષ્ઠાની સેવા થાય તો એનું પ્રાયશ્ચિત થાય. મારું ધ્યાન રાખે, કારણ કે હું તો અંધ બની ગયો, હવે એ મારું ધ્યાન રાખીને પ્રાયશ્ચિત કરે તો શક્ય છે. રાજાએ તરત જ સ્વીકાર કર્યો. ભલે મહારાજ, મારી દીકરી સુકન્યાનો હાથ અત્યારે જ તમારા હાથમાં સમર્પિત કરું છું, પણ મારા પ્રજાજનોને દુઃખમાંથી મુક્ત કરી દે. અને દીકરી સુકન્યાનો હાથ ચ્યવન ઋષિના હાથમાં શરિયાતી રાજાએ સોંપી દીધો કે આજથી મેં તમને આ દીકરી સુકન્યાનું કન્યાદાન કર્યું, હવે એ તમારી સાથે રહેશે, તમારી સેવા કરશે.
અને સરિયાથી રાજા જતા રહ્યા, ભગવાન રાજી થઈ અને તમામ પ્રજાજનોને કષ્ટમાંથી મુક્ત કર્યા. આ બાજુ સુકન્યા અને ચ્યવન ઋષિ પર્ણકુટી બનાવી અને જંગલમાં રહેવા લાગ્યા. ભગવત ભજન સત્સંગ તપ આરાધન કરવા લાગ્યા અને એક નિષ્ઠાથી સુકન્યા ચ્યવન ઋષિની સેવા કરવા લાગી. મારા પતિ એ જ મારા માટે ભગવાન છે, મારે ભગવાન ક્યાંય શોધવા જવાની જરૂર નથી, મારા પતિના ચરણોમાં સર્વ તીર્થ સમાયેલા છે, આવું માનીને સુકન્યાએ એના પતિની સેવા કરી છે. અંધ ઋષિની એવી સેવા ચાકરી થઈ, એનું પતિનું સેવાનું ફળ એને મળ્યું. જ્યારે સુકન્યા નદી કિનારે જળ ભરવા માટે ગઈ ત્યારે ત્યાં ભગવાન અશ્વિની કુમાર એને પ્રસન્ન થયા અને સુકન્યાને કહ્યું કે તે પતિની એક નિષ્ઠાથી એવી સેવા કરી છે એટલે તારા ઉપર અમે પ્રસન્ન થયા છીએ. માગ, તારે શું વરદાન જોઈએ છે? બહુ સુંદર શબ્દ છે, ધ્યાન દેના. અશ્વિની કુમારોએ એમ કહ્યું છે કે તે પતિની એક નિષ્ઠાની સેવા કરી છે ને એટલે અમે તારા ઉપર પ્રસન્ન થયા છે, એટલે તારે વરદાન જોઈએ તે માગી લે. આનો અર્થ એ થાય કે કોઈ પણ સ્ત્રી એના પતિની સેવા કરે તો એને ભગવાન મળે, કોઈ પણ સ્ત્રી એના પતિની સેવા કરે તો એને ભગવાન મળે. એને ક્યાંય બહાર ભગવાન ગોતવા જવાની જરૂર નથી, એના પતિના ચરણની રોજ સેવા પૂજા કરે, એની પતિની આજ્ઞાનું પાલન કરે, એના પતિને ગમે એવું આચરણ કરે, એના પતિને ગમે એવા શૃંગાર કરે અને એના પરિવારનું ધ્યાન રાખે, આ સ્ત્રીનું કર્તવ્ય બજાવે જાય તો એને બહાર ક્યાંય ભગવાન ગોતવા જવું નહીં પડે, ભગવાન સામે ચાલીને એની પાસે આવી જશે. સૌભાગ્યવતી નારીના બધા બહુ ધર્મો બતાડ્યા છે, અહીંયા નારી ધર્મની કથાઓ ખૂબ બતાવીશ. એમ લખ્યું છે કે સૌભાગ્યવતી નારીને માટે એના ગુરુ પણ એના પતિ જ છે, કોઈ અલગથી ગુરુ ધારણ કરવાની પણ જરૂર નથી, સ્ત્રી માટે એનો પતિ જ ગુરુ છે, એના પતિ જ એનું બધું છે, એનું ધન પણ એના પતિ છે. જે એના પતિનો ધર્મ છે એ જ પોતાનો ધર્મ. એક જ ઘરમાં પતિ અને પત્નીના ધર્મ જુદા ન હોવા જોઈએ, એક જ ઘરમાં પતિ અને પત્નીના ધન પણ જુદા ન હોવા જોઈએ. મહાપુરુષોએ વિદ્વાનોએ તો એમ પણ કીધું કે લગ્ન પછી સ્ત્રીઓએ એનું પર્સનલ પાકીટ પણ ન રાખવું જોઈએ, પાકીટ પણ ન રાખવું જોઈએ. તમારે જે કંઈ પણ પતિનું ધન છે એ આપણું જ છે અને સહિયારું ધન રાખીને જીવન પતિ સાથે જીવવું જોઈએ, એ નારીનો ધર્મ છે. સુકન્યાએ કીધું, નાથ પ્રભુ વરદાન આપવું છે તો એક નહીં બે વરદાન આપો, માગો બે વરદાન આપીએ. એટલે સુકન્યાએ પહેલું વરદાન માગ્યું છે કે પ્રભુ મારા પતિની આંખો મારા કારણે ગઈ છે અને મારા કારણે એને પીડા ભોગવવી પડે છે, પરાધીન જીવન જીવવું પડે છે, માટે પ્રભુ મારા પતિની ગયેલી આંખો એને પાછી આપી દે, એની દ્રષ્ટિ મળી જાય, એને આંખો મળી જાય. ભગવાને કહ્યું તથાસ્તુ. બીજું વરદાન માગો. બીજા વરદાનમાં સુકન્યાએ માગ્યું કે હું યુવાન છું અને મારા પતિ એ વૃદ્ધ છે, મારા પતિની ગયેલી યુવાની એને પાછી આપી દો એટલે અમે સુખેથી ભગવત ભજન કરી શકીએ અને પતિની ગયેલી યુવાની એને પાછી મેળવી છે. સ્ત્રી ધારે તો આ જગતમાં બધું જ કરી શકે, સ્ત્રી ધારે તો ઘડીભરમાં બ્રહ્માંડનો પ્રલય કરાવી પણ શકે અને જો સ્ત્રી ધારે તો બ્રહ્માંડનો પ્રલય થતો હોય તો રોકી પણ શકે. આ જગતના પુરાણોના ઇતિહાસોના એવા પણ દાખલાઓ છે કે એક ટચલી આંગળી સૂર્યનારાયણની સામે ધરી દીધી અને નર્મદાએ એમ કીધું કે આવતીકાલે સૂર્ય ઉગવો જ ન જોઈએ. નર્મદા એક સતી થયા અને સતીએ સૂર્યનારાયણની સામે આંગળી ચીંધી, ટચલી આંગળી ધારી રાખી કે ખબરદાર સૂર્યનારાયણ એક ડગલું આગળ વધવા ન જોઈએ. આકાશવાણી એમ કીધું હતું કે તારે સતી થવું છે, સતી થવું હોય તો પતિની સેવા કરવી પડે, જે પતિની સેવા ન કરે અને સતીત્વનું પદ ન મળે તો આ તારો પતિ જે છે એ તો હજી તને પરણ્યો છે, આવતીકાલે તો એનું મૃત્યુ થશે, તું વિધવા થઈ જઈશ, પછી તને પતિની સેવાનું ફળ કેમ મળશે?
એટલે સૂર્ય નર્મદાએ એમ કીધું કે આવતીકાલે સૂર્ય ઉદય થાય ને આનું મૃત્યુ છે ને, પણ હું મારા સતીત્વના તપથી એમ કહું છું કે જો મેં મન વચન અને કર્મથી આ પુરુષની સાથે લગ્ન કર્યા હોય અને સર્વસ્વ રીતે એની દાસી બનીને જીવવા માંગતી હોઉં, એની સેવા કરવા માંગતી હોઉં, તો મારા આ સાચા સંકલ્પથી આવતીકાલે સૂર્ય ઉદય થવો જ ન જોઈએ. આવતીકાલે સૂર્ય ઉદય થવો જ ન, એક મહિના સુધી સૂર્ય ઉગવા ન દીધો, એક મહિના સુધી. આ જગતની સ્ત્રી ધારે તો સૂર્યની ગતિને પણ રોકી શકે, આ જગતની સ્ત્રી ધારે તો બ્રહ્માંડના પ્રલયને પણ રોકી શકે. આ સુકન્યા એ ભગવાનની પાસેથી આવા બે વરદાનોમાં પતિની યુવાની અને પતિની આંખો પાછી મેળવી એ ભગવાનના ભક્તની કથા હતી. સુખદેવજી મહારાજે પરીક્ષિત રાજાને કહ્યું કે આ શ્રદ્ધદેવ મનુ મહારાજના એક બીજા પુત્ર હતા, એનું નામ હતું નભગ, અને એને ત્યાં એક અમરીશ નામના પુત્ર થયા. આ અમરીશ પણ એવા જ ભગવાનના ભક્ત હતા. આ અમરીશ રાજાને એકાદશી વ્રત કરવાનો નિયમ હતો. એકાદશી એવી રીતે કરતા કે દશમના દિવસે એક સમય જમવાનો, અગિયારસના દિવસે ઉપવાસ કરવાનો, અને દ્વાદશી એટલે બારસના દિવસે સાંજે પારણા કરવાનું. એ સાંજે પણ બ્રાહ્મણોને ભોજન કરાવીને સૂર્ય અસ્ત થઈ જાય એ પહેલા પારણા કરી લેવાનું. જો કોઈ બ્રાહ્મણ ભોજન કરવા ન આવે અને સૂર્ય અસ્ત થઈ જાય તો બીજી અગિયારસ આવે ત્યાં સુધી ઉપવાસ કરવાનો. આવી એમની ટેક હતી, આવો નિયમ હતો. અને એવી રીતે એકવાર અમરીશ રાજાએ એકાદશીનું વ્રત કરેલું અને દ્વાદશીનો દિવસ હતો, પારણા કરવાનો સમય હતો, અને બધા બ્રાહ્મણોને એમણે પારણા કરવા માટે બોલાવ્યા હતા. અને જ્યાં પારણા કરવાની તૈયારી કરે ત્યાં દુર્વાસા નામના ઋષિ પધાર્યા, અને અમરીશ રાજાએ કહ્યું કે આપ પણ પારણા કરવા બેસી જાઓ, મારે ત્યાં બ્રાહ્મણો પધાર્યા છે, પારણા કરે છે. એટલે દુર્વાસાએ કહ્યું કે હું પણ પારણા કરવા જરૂર બેસી જાઉં, પણ પહેલા મારે સ્નાન કરવા જવું પડશે, સ્નાન સંધ્યા કરીને પછી તારે ત્યાં પારણા કરીશ. ભલે, તો બાપજી આપ સ્નાન કરી આવો, પછી આપ પારણા કરજો, ત્યાં સુધી અમે તમારી રાહ જોઈએ છીએ. ભલે. અને દુર્વાસાજી સ્નાન કરવા નદી કિનારે ગયા અને જ્યાં સંધ્યા કરવા બેઠા ત્યાં એને સમાધિ લાગી ગઈ. હવે આ બાજુ અમરીશ રાજા રાહ જોવે છે, બધા બ્રાહ્મણો રાહ જોવે છે, સૂર્ય અસ્ત થવાની તૈયારી થવા લાગી છે. જો સૂર્ય અસ્ત થઈ જાય તો બીજી અગિયારસ સુધી અમરીશ રાજાને ઉપવાસ કરવો પડે, અને અહીંયા દુર્વાસાના આવ્યા પહેલા જો પારણા થઈ જાય તો ઋષિનું અપમાન થાય. આપણે ત્યાં કોઈ મહેમાન આવવાના હોય અને થોડાક દૂર હોય એમ કે અમે આવીએ છીએ, એટલે આપણે કંઈક સારું તમે આવો પછી અમે જમીએ, આપણે સાથે જમશું, અને એ આવ્યા પહેલા આપણે જમી લઈએ તો મહેમાનોનું અપમાન થયું ગણાય, એમ અહીંયા ઋષિને કહ્યું છે કે તમે આવો પછી પારણા થશે, જો આવ્યા પહેલા પારણા થઈ જાય તો ઋષિનું અપમાન થાય. અને એમાં આ તો દુર્વાસા ઋષિ અત્યંત ક્રોધી, ક્રોધાવેશમાં આવે ને શ્રાપ શું આપે નક્કી નહીં. એટલે અમરીશ રાજા ગભરાયા, એટલે બ્રાહ્મણોને પૂછ્યું કે મારે શું કરવું જોઈએ. એટલે બ્રાહ્મણોએ ઉપાય બતાવ્યો કે મહારાજ હાથમાં પાણી લઈ અને ત્રણ વાર આચમન કરી લો ને, ત્રણ વાર જળ પી જાઓ, એટલે આ પારણા થયા પણ ગણાય અને ન પણ થયા ગણાય. ભલે. અને અમરીશ રાજા એ પ્રમાણે હાથમાં જળ લઈ ત્રણ વાર આચમન કર્યું. કેશવાય નમઃ, નારાયણાય નમઃ, માધવાય નમઃ બોલીને પાણી હાથમાં જથેળીમાં જળ લઈને પી ગયા. પારણા થયા પણ ગણાય, ન પણ થયા ગણાય. એટલી વારમાં દુર્વાસા ઋષિ પધાર્યા અને એને ખબર પડી કે આ રીતે મારા આવતા પહેલા અમરીશ રાજાએ પારણા કરી લીધા. અને દુર્વાસાજીનો ક્રોધ જાગ્યો, જટા પછાડીને કૃત્યાને ઉત્પન્ન કરી અને કહ્યું કે જાઓ અમરીશ રાજાને મારી નાખો, એણે મારો અપરાધ કર્યો. પણ અમરીશ રાજાના તપોબળના કારણે, એના ભક્તિના કારણે ભગવાને એના માટે એક સુદર્શન ચક્ર આપ્યું હતું કે મારું આ સુદર્શન ચક્ર કાયમ માટે તમારી રક્ષા કરતું રહેશે. અને જેવી આ કૃત્યાને અમરીશ રાજાને મારવા માટે ઉત્પન્ન કરી, એટલે સુદર્શન ચક્ર એકદમ દોડ્યું, કૃત્યાને મારી નાખી અને દુર્વાસા ઋષિની પાછળ પડ્યું. કારણ કે ભગવાનના ભક્તનો અપરાધ થયો, એટલે ભગવાનનું સુદર્શન ચક્ર દુર્વાસાજીને મારવા માટે દોડ્યું.
દુર્વાસાજી એકદમ ગભરાઈ ગયા કે આ તો ભગવાનનું ચક્ર મને મારી નાખે, એટલે એકદમ દોડ્યા અને સીધા જ ગયા વૈકુંઠમાં અને દુર્વાસાજી ભગવાનના ચરણમાં પડ્યા કે પ્રભુ મને બચાવી લ્યો, તમારું સુદર્શન ચક્ર મને મારી નાખશે. એટલે ભગવાને કીધું થયું છે શું? બોલે આવી રીતે ઘટના બની, અમરીશ રાજાને મારવા માટે મેં કૃત્યા ઉત્પન્ન કરી અને આ સુદર્શન ચક્ર રક્ષણ કરતું મારી પાછળ દોડ્યું. એટલે ભગવાને કીધું કે અપરાધ કોઈ બીજાનો કર્યો છે અને ક્ષમા માંગવા બીજાની પાસે આવ્યા છો. તમે અપરાધ અમરીશ રાજાનો કર્યો તો અમરીશ રાજા પાસે ક્ષમા માંગવા જવું જોઈએ. મારે તો આ સુદર્શન ચક્રને આજ્ઞા આપી એનું ઈ પાલન કરે છે. હવે તમારે સુદર્શન ચક્ર પાસે પણ ન જવાય, હવે તમારે અમરીશ રાજા પાસે જ જવું પડે, તમે ત્યાં જાઓ. એટલે વળી દુર્વાસાજી ત્યાંથી દોડ્યા અને અમરીશ રાજાની પાસે આવ્યા કે મહારાજ મને ક્ષમા કરી દો, આપની એકાદશીના સમયે મેં કૃત્યા ઉત્પન્ન કરી, તમને મારવાના પ્રયાસો કર્યા અને મારો અપરાધ કહેવાય તમારો નહીં, તમે ભગવાનના પ્યારા ભક્ત છો. અમરીશ રાજાએ સુદર્શન ચક્રને અટકાવ્યું છે અને દુર્વાસાજીને બચાવ્યા છે. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે કે આવી રીતે આ શ્રાદ્ધદેવ મનુ મહારાજના વંશજની અંદર આવા જ ભક્તો થયા. એમાં શ્રાદ્ધદેવના વંશમાં આગળ જતા એક યુવનાશ્વ નામનો દીકરો થયો છે. એ પહેલા તો ઘણા બધા વંશાવલીના નામ બતાડ્યા છે, પણ આગળ જતા એની પેઢીમાં એક યુવનાશ્વ નામનો દીકરો થયો છે. આ યુવનાશ્વને ત્યાં સંતાન નહોતું, એટલે એમણે પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરાવ્યો, વિદ્વાનોને બોલાવ્યા, બ્રાહ્મણોને બોલાવીને યજ્ઞ કરાવ્યો. હવે આજે આપણે ત્યાં જે યજ્ઞ થાય છે એ અડધો દિવસમાં, બપોર સુધીમાં, સાંજે એમ પૂરો થઈ જાય સમયની અનુકૂળતા મુજબ, સંપત્તિની અનુકૂળતા મુજબ. પણ આદિકાળમાં પહેલા જે યજ્ઞો થતા ને એમ કઈ બે ત્રણ કલાકમાં પૂરા ન થતા, એક એક મહિનો ચાલતા, કોઈ છ મહિના ચાલતા, એક એક વર્ષ સુધી યજ્ઞો ચાલતા. એમ સવારમાં સૂર્ય ઉદય થાય યજ્ઞ પ્રારંભ થાય, સૂર્ય અસ્ત થાય એટલે યજ્ઞ વિરામ પામે, વળી બીજે દિવસે સૂર્ય ઉદય થાય યજ્ઞ પ્રારંભ થાય, અસ્ત થાય ત્યારે યજ્ઞ વિરામ પામે. અત્યારની જેમ ન હતું, અત્યારે તો આપણે કહીએ કે આખો દિવસ થશે તો વળી એમ કે ના આખો દિવસ નહીં, અમારે બપોર અગિયાર વાગે પૂરું કરી દેવું છે. આ સમય એ સમયમાં એવું ન હતું. અને યુવનાશ્વએ પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરાવ્યો, સાંજ પડી છે, યજ્ઞ વિરામ પામ્યો છે, સૌ વિદ્વાનો બ્રાહ્મણો રાજપરિવાર સૌ શયન કક્ષની અંદર શયન કરવા માટે જાય છે. યજ્ઞનો એવો નિયમ હોય કે જે યજમાન યજ્ઞમાં યજમાન પદે બેસવાના હોય એમણે યજ્ઞશાળાને એમને એમ ન મૂકીને ચાલ્યું જવાય, ત્યાં એમની એમની હાજરી હોવી જોઈએ. આ કથા મંડપ છે, કથા તીર્થ છે, અહીંયા પણ આપણે આ યજ્ઞ કહીએ છીએ, જ્ઞાન યજ્ઞ છે, અહીંયા પણ યજમાનની હાજરી રાત્રે પણ હોવી જોઈએ. ભાગવત ભગવાન આપણે અહીંયા પધરાવ્યા છે, ડેલાન તાળો મારીને ચાલ્યા જઈએ તો પણ ન ચાલે, અહીંયા આપણી યજમાનની હાજરી હોવી જોઈએ. ત્યાં પણ યજમાનની હાજરી રૂપ ત્યાં યુવનાશ્વએ હાજરી આપી છે, યજ્ઞશાળાની અંદર પોતે હાજર રહ્યા છે. સૌ વિદ્વાનો બ્રાહ્મણો ઋષિઓ બધા શયન કક્ષમાં શયન કરે છે અને અહીંયા યુવનાશ્વને અડધી રાતે નિંદ્ર જાગી. યજ્ઞશાળામાં તારે બાજુ નજર કરી, કોઈ છે નહીં, તરસ લાગી, પાણી પીવું છે. એટલે યુવનાશ્વ ઉભા થયા કે બ્રાહ્મણોને પૂછું, રાત્રિનો સમય છે, મને બહુ તરસ લાગી છે, પાણી પીવાય ને? પણ જોયું તો બધા વિદ્વાનો બધા બ્રાહ્મણો નિંદર કરે છે. વિચાર્યું કે કોઈની નિંદરમાં વિક્ષેપ ન કરવો જોઈએ અને મને બહુ પ્યાસ લાગી છે, એટલે ત્યાં જોયું તો યજ્ઞશાળામાં એક પાત્રની અંદર એ જળ ભર્યું છે અને એ જળ ઢાંકીને ત્યાં રાખેલું છે. એટલે યુવનાશ્વએ તે પાત્ર લઈ લીધું અને પોતે પાણી પી લીધું, પાછા સુઈ ગયા. વળી સવાર પડી એટલે યજ્ઞનો પ્રારંભ થવાની તૈયારી થઈ, એટલે તમામ વિદ્વાનો બ્રાહ્મણો ઋષિઓ બધા પધાર્યા અને ત્યાં આગળ આવીને જોયું તો પેલા પાત્રમાં જળ નહોતું. એટલે ઋષિઓએ વિદ્વાનોએ પૂછ્યું કે આ પાત્રમાં જળ રાખ્યું હતું, ક્યાં ગયું, કોણ પી ગયું? એ અભિમંત્રિત કરેલું જળ હતું અને એ અભિમંત્રિત કરેલું જળ યુવનાશ્વના પત્નીને પાવાનું હતું અને એનાથી એને ગર્ભ રહે છે
અને એના બદલે યુવનાશ્વએ કીધું કે એ તો રાત્રે મને બહુ તરસ લાગી એટલે અહીંયા બીજું કોઈ હતું નહીં, સેવામાં મને કોઈ દેખાયું નહીં એટલે હું એ પાણી પી ગયો. વિદ્વાનોએ કહ્યું કે હવે જે ઘટના થશે પરિણામની તૈયારી જોઈશે. અને સમય એવો આવ્યો કે જે અભિમંત્રિત કરેલું યુવનાશ્વએ જળ પીધું એનાથી એ યુવનાશ્વ રાજાને ગર્ભ રહ્યો. જગતમાં એક પુરુષ એવો છે કે એને પુરુષના પેટે ગર્ભ રહ્યો, અભિમંત્રિત કરેલું પાણી પીધું. હવે ઋષિઓએ ભેગા થઈને વિચાર્યું કે સ્ત્રી પાત્ર હોય તો બાળકનો જન્મ શક્ય બને, આ પુરુષ પાત્ર છે, આ બાળકનો જન્મ કેવી રીતે કરાવ્યો. એટલે ઋષિઓએ વિચાર્યું કે લાવો આની જમણી કુખ ચીરી અને બાળકનો જન્મ કરાવી લઈએ. અને એ વખતે ઋષિઓએ આ યુવનાશ્વ રાજાની જમણી કુખથી ચીરી અને બાળકનો જન્મ કરાવ્યો છે. ડોક્ટરો એમ કે વિજ્ઞાને બહુ આગળ વિકાસ કર્યો છે, સિઝરિયનની શોધ કરી. તમે જુઓ આપણા ઋષિ મુનિઓ આદિકાળથી કરતા આવ્યા છે, આપણને એમ થાય કે હવે આ બધી શોધ થઈ છે, પણ આ તો આપણા ઋષિ મુનિઓએ ઇતિહાસના પાના પુરાણોના પાના ખોલીએ તો ખબર પડે કે એ વખતે ઋષિઓએ પુરુષના પેટે પણ બાળકનો જન્મ કરાવ્યો છે. અને હવે આપણે એમ કહીએ કે વિજ્ઞાન આગળ, ના, વિજ્ઞાન એ હતું જ એ વખતે પણ. એ વખતે પણ એ સાધનાઓ, એ શક્તિઓ હતી, એ બુદ્ધિ પ્રતિભા હતી, પણ ધીમે ધીમે આપણે સાધનાથી વિમુખ થતા ગયા એટલે બુદ્ધિ પ્રતિભા ઘટતી ગઈ. હવે ટેકનોલોજીનો વિકાસ થયો એટલે આપણને એમ થાય કે હવે આ બધું નીકળી. ના, એ વખતે પણ આપણા ઋષિઓ ત્યારે ક્યાં ટેકનોલોજી હતી, ત્યારે ક્યાં કોઈ સોનોગ્રાફીના રિપોર્ટ થતા હતા, ત્યારે ક્યાં કોઈ એક્સરેના રિપોર્ટ આવતા હતા, એ તો ઋષિઓએ એને તપોબળના પ્રભાવથી કર્યું અને બાળકનો જન્મ કરાવી લીધો. પણ હવે વળી પ્રશ્ન એ થયો કે આ બાળક માના પેટે જન્મ્યો હોય, માના પેટે જન્મ્યો હોય તો આ બાળકને દૂધ મળી રહે, તો આ બાળકને દૂધ મળી રહે. કારણ કે કુદરતની એ કળા છે ને કે બાળકનો જન્મ થાય ને પછી જ માના સ્તનમાં દૂધનો દરિયો વહેતો થાય, ત્યાં સુધી શક્ય નથી. તો હવે આ તો પુરુષના પેટે જન્મ્યો છે અને પુરુષના શરીરની એવી રચના નથી કે એના સ્તનમાં દૂધની ધારા વહેતી થાય, તો આ બાળકને પોષણ કેમ આપશું, આ જીવશે કેવી રીતે. અને એ વખતે આકાશમાંથી ગર્જના થઈ, ઇન્દ્ર મહારાજ બોલ્યા કે આ યજ્ઞનો અધિષ્ઠાત્રા દેવ હું હતો અને મારા પૂજન દ્વારા, મારા તપોબળ દ્વારા, મારી આરાધના દ્વારા આ યજ્ઞ સંપન્ન થયો છે અને આ બાળકનો જન્મ થયો છે, તેથી આ બાળકને પોષણ આપવાની જવાબદારી મારી છે. એટલે ઇન્દ્ર મહારાજ ગગનમંડળમાંથી નીચે ઉતર્યા અને પોતાની પહેલી આંગળી, તર્જની આંગળી બાળકના મુખમાં મૂકી અને એમ બોલ્યા કે આ બાળક માન ધાતા, માન ધાતા, માન ધાતા, એટલે આ બાળક મને ધાવે, મને ધાવે, મને ધાવે, એમ બોલ્યા. ઇન્દ્ર મહારાજે મુખમાં આંગળી મૂકી અને એ બાળકને પેટમાં પોષણ મળ્યું એટલે ઇન્દ્ર મહારાજે કહ્યું આ બાળકનું આજથી નામ પાડું છું માનદાતા. એટલે એ બાળકનું નામ પડ્યું માનદાતા. ઇન્દ્ર મહારાજે પોષણ આપ્યું અને આ માનદાતાએ, માનદાતાને ત્યાં પુરુકુત્સ નામનો દીકરો થયો અને એને ત્યાં નર્મદા નામની કન્યા દ્વારા ત્રસદસ્યુ નામનો દીકરો થયો. આગળ જતા એને ત્યાં સત્યવ્રત નામનો એક પુત્ર થયો છે. આ સત્યવ્રત રાજાએ એવી ઈચ્છા વ્યક્ત કરી કે ગુરુદેવ વશિષ્ઠ બાપજીને જઈને કહે છે કે મારે સદેહે સ્વર્ગમાં જવું છે. સદેહે સ્વર્ગમાં એટલે મેં ગઈકાલે કહ્યું હતું કે આ શરીર પડે નહીં, આ શરીર મૃત્યુ ન પામે, શરીર સાથે લઈને જવું એટલે સદેહે સ્વર્ગમાં જવું. એટલે આ સત્યવ્રત રાજાએ ગુરુદેવ વશિષ્ઠ બાપજીને કીધું કે તમે મારા ગુરુ છો એટલે તમારા તપોબળના કારણે મારે સ્વર્ગમાં જવું છે, એના પ્રભાવથી મને સ્વર્ગમાં મોકલો. એટલે ગુરુદેવે કહ્યું કે રાજન, સ્વર્ગનું સુખ જોઈતું હોય તો તમારું એવું કર્મ હોવું જોઈએ. એમને એમ કંઈ સ્વર્ગનું સુખ મળતું નથી, એના માટે તમારે એવા સત્કર્મ કરવા પડે, તમારે તપ કરવા પડે. બોલે તમે મારા ગુરુ છો તો તમે મને એવું તપના પ્રભાવથી સ્વર્ગમાં ન મોકલી શકો. ગુરુદેવ વશિષ્ઠ બાપજીએ ના પાડી કે શક્ય નથી. તો સત્યવ્રત રાજા કહે કે તો પછી એવા ગુરુ શું કામના. મેં સવારે કહ્યું હતું કે વારે વારે ગુરુ બદલાવ્યા ન કરાય. અહીંયા સત્યવ્રત રાજાએ કીધું કે તમે મને સ્વર્ગ ના આપી શકો તો કઈ એવા મારે ગુરુ ધારણ કરીને શું કામ છે. એટલે ત્યાંથી જઈને સીધા વિશ્વામિત્રને મળ્યા. વિશ્વામિત્રને વાત કરી કે મારે સદેહ સ્વર્ગમાં જવું છે, તો કે તારા ગુરુજીને કેવું પડે.
तारा सदगुरु ने कहे बोले वशिष्ठ बाप जी मने ना पाड़ी एटले विश्वामित्र महाराजे कीधु के जो वशिष्ठे तने ना पाड़ी होय तो हूँ तने मोकलू। कारण के विश्वामित्र अने वशिष्ठ बाप जी ने थोड़ो मनमेल रहेतो नहीं, नानी नानी वात मां तकरारो थया करती। एटले विश्वामित्रे जाणी जोईने एम कीधु के जो वशिष्ठे तने ना पाड़ी तो हूँ तने मोकली दऊं। एटले कीधु के जो तमे मने स्वर्ग मां मोकलता हो तो तमे मारा गुरु। અને વિશ્વામિત્રે એના માટે તપ કર્યું અને પોતાના તપોબળના પ્રભાવથી આ સત્યવ્રત રાજાને સ્વર્ગમાં મોકલ્યા અને પૃથ્વીલોકથી સ્વર્ગની અંદર ધક્કો માર્યો કે જાઓ સ્વર્ગના દરવાજે, અને પોતાના તપોબળના કારણે આ સત્યવ્રત રાજા સ્વર્ગના દરવાજે પહોંચ્યા અને દરવાજે અવાજ આવ્યો એટલે ભગવાને પૂછ્યું કે કોણ આવ્યું, જરા તપાસ કરો। એટલે ભગવાનના પાર્ષદોએ જોયું તો સત્યવ્રત રાજા બોલે સત્યવ્રત પ્રધાર્યા છે, બોલે સદેહે આવ્યા છે, બોલે હા, તો કે એનું તપ હતું, એનું એવું અનુષ્ઠાન હતું, એવું સત્કર્મ હતું કે સદેહ સ્વર્ગમાં આવે, બોલે પોતાના કારણે નથી આવ્યા, તો આ તો વિશ્વામિત્રએ તપ કર્યું ને એનાથી એના પ્રભાવે આવ્યા છે। તો કે છે કે એને કહી દો કે કોઈ બીજાના તપના પ્રભાવે સ્વર્ગ મળતા નથી, પોતાના સત્કર્મ એના પ્રમાણ હોવા જોઈએ, જાવ એને ધક્કો મારીને કાઢી મૂકો। અને સત્યવ્રત રાજાને સ્વર્ગના દરવાજેથી ભગવાનના પાર્ષદોએ ધક્કો માર્યો અને ઊંધા માથે લટક્યા, સ્વર્ગના દરવાજેથી ઊંધા માથે લટક્યા અને પૃથ્વી લોકમાં આવવા માટે નીકળ્યા અને ઊંધા માથે લટકતા લટકતા અવાજ કર્યો, હે વિશ્વામિત્ર મહારાજ, મને સ્વર્ગમાં કોઈ રાખ્યો નહીં, હું પાછો આવું છું। એટલે વિશ્વામિત્રએ કીધું કે મારા તપોબળથી મોકલેલો પાછો આવે નહીં, જો તને કોઈ ઉપર ન રાખ્યો હોય તો નીચે ન આવતો, જ્યાં છો ત્યાં જ લટકી પડ। અને અધવચ્ચે લટકી પડ્યા, ન ઉપર જઈ શક્યા, ન નીચે આવી શક્યા। મેરે ભાઈ બેન, કોઈ બીજાના પ્રભાવે, કોઈ બીજાના ધનથી, કોઈ બીજાના પ્રભાવથી આપણે કંઈક મેળવવા ઈચ્છતા હોઈએ તો આમ ઊંધા માથે અધવચ્ચે લટકી પડવું પડે, જેમ આ સત્યવ્રત રાજા લટકી પડ્યા। અને સમય જતા પરિણામે એના માથામાં ત્રણ શંકુ ઉગ્યા, એટલે એનું નામ સત્યવ્રત માંથી ત્રિશંકુ થયું, એના માથામાં ત્રણ શંકુ ઉગ્યા। અને આ સત્યવ્રત રાજાને ત્યાં જે પુત્ર થયા હતા એનું નામ હતું હરિશ્ચંદ્ર। આ હરિશ્ચંદ્રએ તારામતી કન્યા સાથે લગ્ન કર્યા અને એને ત્યાં પણ પુત્ર ન હતો એટલે એમણે વરુણદેવનું તપ કર્યું। વરુણદેવ પ્રસન્ન થયા, વરદાન માગવાનું કીધું, ત્યારે કહ્યું કે મારે પુત્ર થાય એવું વરદાન આપો। વરુણદેવે શરત મૂકી કે તારે ત્યાં પુત્ર જરૂર થશે, પણ મારી એવી શરત છે કે તારે એ પુત્રથી મારી પૂજા કરવાની। એનો અર્થ એવો થયો કે એ પુત્ર તારે મને આપી દેવાનો, ભલે। અને સમય જતા હરિશ્ચંદ્ર ને તારામતી ને ત્યાં એક પુત્ર નો જન્મ થયો। વરુણદેવે આવીને માગણી કરી કે લાવ એ પુત્ર મને આપી દે, એટલે હરિશ્ચંદ્ર ને પુત્ર નો મોહ જાગ્યો કે આ પુત્ર હું એને આપી દઈશ તો હું શું કરીશ। એટલે વળી વાતમાં ફર્યા, વચન ચૂક્યા અને કહ્યું કે મહારાજ, હજી મેં એનું નામ ક્યાં પાડ્યું છે, નામ પાડું પછી આવજો ને પછી લઈ જાજો। અને સમય ગયો અને નામ એનું રોહિત પાડ્યું। વળી વરુણદેવ આવ્યા કે હવે તો તે નામ પાડી દીધું, હવે તો દીકરો આપી દે। બોલે મહારાજ, હજી તો નામ જ પાડ્યું છે, હજી એને મોઢામાં દાંત ક્યાં આવ્યા છે, એના મોઢામાં દાંત આવે પછી આવજો ને। વળી સમય ગયો, એના મુખમાં દાંત પણ આવી ગયા, પછી વરુણદેવ આવ્યા, વળી માગ્યું, વળી ના પાડી કે હજી જનોઈ ક્યાં આપી છે, જનોઈ આપું પછી આવજો ને। વળી જનોઈ આપી, છતાંય માગણી કરી તો હરિશ્ચંદ્રએ પુત્ર ન આપ્યો। એટલે વરુણદેવ સમજી ગયા કે રાજાને પુત્રમાં મોહ લાગ્યો છે, એટલે એ મને પુત્ર આપી શકતા નથી, વચન આપીને ચૂકી ગયા છે, માટે હે રાજા હું તમને શ્રાપ આપું છું, તમને પામ નામનો રોગ થશે, જાઓ। અને પામ નામનો રાજાને રોગ થયો અને હરિશ્ચંદ્ર રાજાનું શરીર પીડાવા લાગ્યું, શરીર થરથર ધ્રુજે છે, અને એક બાજુ પુત્રનો મોહ છે, પુત્રનો સ્નેહ છૂટતો નથી, એક બાજુ વરુણદેવને આપેલું વચન છે કરવું શું। પુત્ર રોહિતને પણ પિતાની પીડા જોઈ શકાતી નથી, વિચાર આવ્યો કે આમાંથી કઈ રીતે છૂટી શકાય। વળી આવીને વિશ્વામિત્રએ વાત કરી કે તમારા દીકરાને બદલે કોઈ પોતાના દીકરાનું બલિદાન આપવા તૈયાર થાય, કોઈ પોતાનો દીકરો આપી શકે તો નગરમાં જાહેરાત કરો,
કે રાજાના દીકરાને બદલે કોઈ પોતાનો દીકરો આપવા તૈયાર છે? નગરમાં જાહેરાત કરાવી અને એક બ્રાહ્મણે પોતાના દીકરાને આપવાની તૈયારી બતાવી કે મારે ઘેર ત્રણ દીકરા છે, એક દીકરો રાજાના દીકરાને બચાવવા માટે આપવો પડે તો હું આપી દઉં. સૈનિકોને મોકલ્યા, સૌથી મોટા પુત્રને લેવા ગયા તો મોટો પુત્ર પિતાના ખોળામાં જઈને બેસી ગયો, પિતાજી મરવા માટે હું ન જાઉં. નાનો પુત્ર લેવા ગયા તો નાનો દીકરો માના ખોળામાં જઈને બેસી ગયો, માં મરવા માટે હું એ ન જાઉં. અને વચલો દીકરો જે હતો એને લઈ અને સૈનિકો રાજા પાસે આવ્યા. ત્યારથી આપણે ત્યાં એવી માન્યતા ઠેરાણી કે મોટો દીકરો પિતાનું શ્રાદ્ધ કરે અને નાનો દીકરો માનું શ્રાદ્ધ કરે અને વચલો દીકરો શ્રાદ્ધ કર્મમાં ચાલે નહીં. આવી માન્યતા સર્જાણી, હા, લોક માન્યતા જેને કહેવાય. ઘણી બધી વાતો એવી હોય છે જે નથી વેદોમાં હોતી, નથી પુરાણોમાં હોતી, નથી શાસ્ત્રોમાં હોતી, માત્ર લોક મુખે હોય છે. એટલે પેલા દીકરાને લઈને વરુણદેવને બલિદાન આપવાની તૈયારી કરે. ગુરુદેવ વશિષ્ઠ બાપજીને ખબર પડી. ગુરુદેવને થયું કે મારો યજમાન છે રાજા અને એનું અકલ્યાણ થાય એવું મારે ન ઈચ્છવું જોઈએ. જઈને રાજાને સમજાવ્યા પણ રાજા માન્યા નહીં. પોતાના દીકરાને બચાવવા માટે બીજાના દીકરાનું બલિ આપવા તૈયાર થયા અને પરિણામે ગુરુદેવ વશિષ્ઠ બાપજીએ જઈ અને પેલા બ્રાહ્મણના બાળકને કાનમાં ગાયત્રી મંત્ર બોલ્યા કે બેટા જ્યારે તારી તને સોંપવાની તૈયારી કરે ત્યારે તારે ગાયત્રી મંત્ર બોલવાનો. અને ગાયત્રી મંત્રનો ઉચ્ચાર બ્રાહ્મણના બાળકે કર્યો અને વરુણદેવ આવ્યા. કહ્યું કે રાજન રહેવા દો, કોઈના દીકરાને એના માતા પિતાથી વિખૂટા પાડી અને મારે નથી જોઈતો, કોઈને દુઃખી કરીને હું પુત્ર લેવા નથી આવ્યો. મારે તમારો પુત્ર નથી જોઈતો અને નથી કોઈ બ્રાહ્મણનો દીકરો, તમે તમારો રોગ મટી જશે જાઓ. અને રાજા હરિશ્ચંદ્રનો રોગ પણ મટી ગયો, પુત્ર રોહિત પણ બચી ગયો અને સહર્ષ રાજા હરિશ્ચંદ્રએ યજ્ઞ કર્યો. યજ્ઞ સંપન્ન થઈ ગયો અને જ્યારે યજ્ઞનું અંતિમ સ્નાન કરવા માટે રાજા નદીને કિનારે આવ્યા ત્યારે ત્યાં વિશ્વામિત્ર મુનિ મહારાજ પધાર્યા છે. વિશ્વામિત્રએ આવીને રાજા હરિશ્ચંદ્રને કહ્યું કે રાજન તમારો યજ્ઞ સંપન્ન થઈ ગયો, તમામ વિદ્વાન બ્રાહ્મણોને ખૂબ દાન દક્ષિણાઓ આપી છે, તો મારી દક્ષિણા પણ બનશે. રાજા હરિશ્ચંદ્રએ વિશ્વામિત્રને કહ્યું કે મુનિ મહારાજ તમે પણ માગો, શું જોઈએ છે? બોલે રાજન એકવાર વચન આપો પછી ચૂકાશે નહીં, હું જે માગું તે તમારે મને આપવું પડશે. મહારાજ તમે જે માગશો તે આપી દઈશ. એકવાર વરુણદેવને વચન આપ્યું અને એ વચન ચૂક્યોનું પછી પરિણામ મેં જોઈ લીધું છે. હવે મારું વચન મિથ્યા નહીં થાય, તમે માગો તો પ્રાણ પણ આપી દેવા તૈયાર છું, માગો મહારાજ. અને વિશ્વામિત્રએ વચન માગ્યું કે તો પછી રાજન આ તમારું રાજપાટ ધન દોલત જે કંઈ પણ સંપત્તિ છે ને એ અયોધ્યાનું રાજ્ય આખું મને સોંપી દો. અને રાજન દાન એકલું નહીં, દાન અને દક્ષિણા સાથે હોય. જે કંઈ પણ તમે આપ્યું છે એ તો તમારો અધિકાર, તમારું કર્તવ્ય હતું એટલે મને આપ્યું છે, મારો અધિકાર હતો એટલે મેં માગ્યું છે, પણ તમારી મહેનતથી કમાયેલી 100 સોનામાં જો મને મળે ત્યારે જ તમારી દાન અને દક્ષિણા પૂરી થશે. અહીંયા જે કંઈ પણ તમારી સંપત્તિ છે ને એ તો પ્રજા પાસેથી લીધેલું છે અને એ પ્રજાનું છે અને તમે મને આપો છો, પણ તમારી મહેનતથી પરસેવાની કમાણીનું ધન મને આપો. રાજા હરિશ્ચંદ્રએ કહ્યું ભલે મુનિ મહારાજ, આ અયોધ્યાનું રાજ્ય આજથી તમને મેં સમર્પિત કર્યું અને મેં મારી જાતે કમાયેલી 100 સોનામોર પણ આપવાનું તમને વચન આપ્યું, પણ એના માટે મને 1 મહિનાનો સમય આપો. 1 મહિનામાં હું તમને 100 સોનામોર કમાઈને આપી દઈશ. ભલે. અને આવ્યા રાજા હરિશ્ચંદ્ર મહેલે અને પત્ની તારામતી પુત્ર રોહિતને કહ્યું હવે આ મહેલ રાજપાટ આ આપણું નથી, હવે આપણે આ અયોધ્યા છોડીને ચાલ્યા જવું પડશે. અને એ અયોધ્યાનો રાજવી હરિશ્ચંદ્ર, તારામતી અને પુત્ર રોહિત એ મહેલ છોડી અને ચાલી નીકળ્યા છે. વન ઉપવન જંગલ પસાર કરતા કરતા ફળફૂલ આદિ જે કંઈ પણ મળે એનાથી પેટ ભરી લે અને આમ કરતા કરતા 8 દિવસની અવધિ પૂર્ણ થઈ અને
काशी नामना नगर नी अंदर आया छे। काशीनगर ना पादर मा आवीने बैठा छे एक वृक्ष नी नीचे। शरीर थाक्यू छे, मन थाक्यू छे, विचारो गड़मथले चढ़या छे, निर्णय शू करवो खबर पड़ती नथी। आठ दिवस नी अवधि पूर्ण थई गई छे अने हजी विश्वामित्र ने दान दक्षिणा करवानु बाकी छे। शू करिए तो ऋण माथी मुक्त थई जवाय। અને એક વૃક્ષની નીચે જ્યારે નતમસ્તકે ઉદાસ ચહેરે રાજા હરિશ્ચંદ્ર બેઠા છે ત્યારે પત્ની તારામતીએ રાજાનો હાથ પકડ્યો। કહેવાય છે ને કે જ્યારે પતિ સંકટમાં હોય ત્યારે ખરા અર્થમાં પત્નીની પરીક્ષા થાય છે, ખરા અર્થમાં સ્ત્રીની કસોટી થાય છે। આવીને તારામતીએ કહ્યું કે નાથ, શું કામ મૂંઝાણા છો? હરિશ્ચંદ્ર મહારાજે કહ્યું કે દેવી, આપ તો જાણો છો વિશ્વામિત્રનું ઋણ બાકી છે અને હું ચૂકવી શક્યો નથી। અને અયોધ્યાની મહારાણી તે દિવસે એમ બોલ્યા છે, નાથ ચિંતા કરવાની જરૂર નથી, હું છું ને, આ હું છું ને એટલો જો શબ્દ કોઈની પાસેથી મુસીબતના સમયમાં સાંભળવા મળી જાય ને તો દુનિયાની ઘણી તાકાત ભેગી થઈને આપણી અંદર આવી જાય। આ હું છું ને આટલો શબ્દ જો મળી જાય ને તો માણસ બળવાન બની જાય। નાથ, તમારે શું કામ મૂંઝાવવાનું, હું છું પણ દેવી તમે શું કરશો? મારે મહેનતથી કમાણી કરવાની છે, પરસેવો પાડીને કમાવવાનો છે અને એ ધન આપી અને વિશ્વામિત્રનું ઋણ ચૂકવવાનું છે। હા નાથ, એટલા માટે જ કહું છું કે હું છું ને, મને વેચી દો ને। અને અયોધ્યાની મહારાણીના મુખમાંથી જે શબ્દ સાંભળ્યા રાજા હરિશ્ચંદ્ર એકદમ ધરતી ઉપર ઢીચણ ટેકવીને બેસી ગયા। દેવી, આપ અયોધ્યાની મહારાણી છો? તારામતીએ કહ્યું, નાથ, મહારાણી છું નહીં, મહારાણી એક સમયે હું હતી, હવે તો માત્ર તમારી અર્ધાંગીની છું। તમારો પડછાયો વેઠી વન વગડો વેઠવો એ મારું કર્તવ્ય છે, હું કંઈક એવું કરું કે તમારું દુઃખ હળવું થાય। હું શું કરું તો તમારી ચિંતાનો ભાર હરી લઉં, પણ મહારાજ મારી પાસે આજ બીજો કોઈ ઉપાય નથી, તમે મને વેચી દો અને જે કંઈ પણ મારા બદલામાં તમને ધન મળે એ ધન તમે વિશ્વામિત્રને આપી અને ઋણ મુક્ત થઈ જાઓ। અને એક અયોધ્યાનો રાજવી આજે કાશીની બજારમાં મહારાણી તારામતીને વેચવા માટે નીકળ્યા। અવાજ કર્યો, કોઈને કામ પર કોઈ સ્ત્રીની જરૂર હોય તો કહેજો। અને એક બ્રાહ્મણે આવીને કહ્યું કે હા, મારે ત્યાં કામ કરશે? બોલે, શું કરવાનું? બોલે, ઘરનું વાસેદું કરવાનું, એના બદલામાં થોડું ઘણું ખાવાનું આપીશ, 25 સોનામોર આપીશ। અને વિશ્વામિત્રના મહારાણી તારામ હરિશ્ચંદ્રના મહારાણી તારામતી એક બ્રાહ્મણને ઘેર વેચાયા। માના સાડીનો પાલવ પકડી અને પુત્ર રોહિત સાથે ચાલતો થયો। અને પુત્ર રોહિતને જોઈ પેલા બ્રાહ્મણે અટકાવીને કહ્યું કે મેં તને વેચાતી રાખી છે, તારા દીકરાને નહીં, આને ખાવાનું કોણ આપે, આનું ધ્યાન કોણ રાખે? બોલે, બાળક છે, બહુ નાનો છે, મા વિનાનો રહી નહીં શકે, કૃપા કરો એને મારી સાથે આવવા દો। અને પુત્ર રોહિત અને તારામતી બ્રાહ્મણને ત્યાં ગયા। આ બાજુ એક માત્ર બચ્યા છે રાજા હરિશ્ચંદ્ર, અને હવે એ પણ કોઈને ત્યાં વેચાવા માટે કામ કરવા તૈયાર થયા। અવાજ કર્યો કે કોઈ મને કામ પર રાખો। અને એક સ્મશાનમાં કામ કરનારો ચાંડાલ આવીને કહ્યું કે હા, મારે ત્યાં કામ કરીશ, શું કરવાનું? બોલે, સ્મશાનમાં કામ કરવાનું, જે કોઈ પણ મૃત્યુ પામે એના માટે તારે ચિતાઓ તૈયાર કરી આપવાની અને જે મર્દાને અગ્નિદાહ દેવા આવે એની પાસેથી તારે ખાપણ અને ખીચડી ઉઘરાવવાના, એના બદલામાં તને જમવાનું આપીશ, ભલે? અને એક સ્મશાનની અંદર કામ કરવા માટે રાજા હરિશ્ચંદ્ર ત્યાં વેચાયા। અને આ બાજુ એક ઘટના ઘટી, પુત્ર રોહિત નાના બાળકોની સાથે રમવા માટે ગયેલો અને સાંજ પડી ઘરે જ્યારે ન આવ્યો ત્યારે તારામતી એને શોધવા માટે નીકળ્યા।
दीकरो क्या गयो, दीकरो क्या गयो, बेटा रोही तेम आवाज करती जाए छे। कोई आवीन कहू कि तारो दीकरो नदी ना किनारे धूड़ में रगदोड़ायेलो पड़ियो छे। अने एकदम उतावली गई, सांज ढली गई छे, सूर्य अस्त थयो छे, अने आछु आछु अंधारू ने आछु आछु अंजवाळू पथरायु छे। एवा समये पुत्र रोहित ने नदी किनारे धूड़ में पड़ेलो जोयो, एकदम खोळा में मस्तक लई अने पुत्र रोहित ने पूछवा लागी, बेटा तने शुं थयु, बेटा मने जवाब आप। पण पुत्र रोहित कई जवाब आपतो नथी। कोई आवीने कह्यु के तारा पुत्र ने तो सर्पदंश थयो छे, जा एनामां हवे चेतना रही नथी, प्राण रह्यो नथी, ए मृत्यु पाम्यो छे, एने जईने अग्नि संस्कार करी आप। अने पुत्र रोहित ने सर्पदंश थयो, जाने माना हृदय में वज्रघात थयो, एकदम शरीर ध्रुजवा लाग्यो छे, थरथर कंपारी आवी पुत्र रोहित नु शब हाथ में लई अने जे ब्राह्मण ने त्यां काम करे छे त्यां आवी, कदाच मने कोई सहाय मळी जाय। पण ब्राह्मणे दूर थी जोयु के कोई मर्दाने लईने आवे छे, एटले दरवाजा बंद कर्या अने पुत्र ने लई अने स्मशान तरफ तारामतीए गति करी छे। स्मशान नी अंदर पुत्र रोहित ने जमीन पर सुवडाव्यो, अवाज आयो, क्या तो राजा हरिश्चंद्र चौकी करे छे, कोई मर्दाने अग्निदाह देवा आवे तो खापण ने खिचड़ी उघरावाना छे। एटले अवाज कर्यो, खबरदार कोई मर्दाने अग्निदाह देशो नहीं, खापण ने खिचड़ी आप्या विना जशो नहीं। तारामती नी पासे आजे कई हतू तो नहीं, शू करे, पुत्र रोहित नु शब त्या मुक्यु छे अने नगर मां गई, कोई ना घरे थी मने खापण मळी जाए, खिचड़ी मळी जाए तो पुत्र रोहित ने अग्नि संस्कार करी आपू। अने आम करता करता एक एक दरवाजानी साकळ खखड़ावे छे कि मारा दीकरानुं मृत्यु थयुं छे, मने कोई खापण अने खिचड़ी आपो। पण कोई दरवाजो खुलता नथी। एक अयोध्यानी महाराणी ने आज पुत्र ने अग्निदाह देवो छे, पण खापण अने खिचड़ीनी खोट पड़ी गई छे। पाछी आवे छे स्मशान भूमि नी अंदर, जहां पुत्र रोहित नु शव पड्यु छे, खोला मां मस्तक लीधु छे, चुमीओ लेवा लागी अने तारामती कहे छे, बेटा हूं शू करूं, आज मारी एवी विकट परिस्थिति छे, मारे तने अग्नि संस्कार तो करवो छे पण मारी पासे खापण अने खिचड़ी नथी। जे कई पण चिताओ तैयार करे छे एमां पुत्र रोहित ने सुवडायो અને માએ સાડીનો પાલો ફાડ્યો અને પુત્ર રોહિતને ઓઢાડ્યો છે। વળી અવાજ આવ્યો, કોણ છે ત્યાં? ખબરદાર, કોઈ પોતાના મર્દાને અગ્નિદાહ દેવા આવ્યું હોય તો એને ખાપણને ખીચડી આપવા પડશે। તારામતીના પગ થંભી ગયા, ખાપણ નથી, ખીચડી નથી, આજ સાડીનો પાલો ફાડી અને દીકરાને ઓઢાડ્યો છે। અને પાછળ એક હાથમાં મશાલ છે, એક હાથમાં લાકડા કાપવાની કુહાડી છે, અને રાજા હરિશ્ચંદ્ર અવાજ કરે જાય છે, અને તારામતીએ એ અંધકારના સમયમાં પાછળ ફરીને જોયું અને મશાલના અંજવાળામાં એના પતિનો ચહેરો દેખાયો, એટલે એકદમ દોડીને આવી, નાથ તમે છો? હરિશ્ચંદ્રએ પૂછ્યું, કોણ? હું, તમારી પત્ની તારામતી। ઓ, કોને લાવી છો? પુત્ર રોહિતને લાવી છું। શું થયું? પુત્ર રોહિતને સર્પદંશ થયો છે, હાથમાંથી મશાલ પડી ગઈ છે। તારામતી, પુત્ર રોહિતને સર્પદંશ થયો, જરૂર મારો પુત્ર સ્નેહ તો છે, પણ આજ મારી પાસે સૌથી પહેલા મારા માલિકની આજ્ઞાનું પાલન કરવું એ મારો પહેલો ધર્મ છે। એણે મને આજ્ઞા કરી છે કે તમે કોઈ ખાપણને ખીચડી ન આપે તો અગ્નિદાહ દેવા દેશો નહીં। તો તારામતી, તમે ખાપણને ખીચડી લાવ્યા છો? તારામતીએ કહ્યું કે નગરમાં જઈ એક એક દરવાજાઓ ખખડાવ્યા છે, પણ મને ક્યાંય ખાપણ કે ખીચડી મળ્યા નહીં। શું કરીએ? આજ એક બાજુ પુત્રનો સ્નેહ છે, એક બાજુ માલિકની આજ્ઞાનું પાલન કરવાનું છે, કયો ધર્મ બજાવું? સમજાતું નથી દેવી। ભગવાને આપણી આ કઈક સોટી કરી હશે,
રાજપાટ ભગવાને લઈ લીધું, જરાય મને ચિંતા નહોતી, એમાં જરાય મારો મોહ નહોતો કે હાથમાંથી રાજપાટ અયોધ્યાનું નગર ચાલ્યું ગયું, પણ છતાંય મારું કાળજું કંપ્યું નહોતું. દેવી, મારો અને તમારો બેયનો વિયોગ કરાયો અને પતિ પત્નીને જુદા પડવાનું થયું, પણ છતાંય મારું કાળજું કંપ્યું નહોતું. આજ પુત્રના મૃત્યુના સમાચાર સાંભળવા મળ્યા, પણ છતાંય હજી એ બાબતે મારું કાળજું કંપ્યું નથી. પણ દેવી, હવે ચિંતા તો મને એ વાતની છે કે બે બાજુ તો મારે ધર્મ બજાવવાનો છે. આજ સંકટ એ છે કે પુત્ર સ્નેહનો ધર્મ બજાવું કે મારા માલિકની આજ્ઞાનું પાલન કરું. મને સમજાતું નથી, આજ ઈશ્વરને કસોટી કરતા કરતા હજી કદાચ સંતોષ નહીં થયો હોય તો દેવી, હવે મારી પાસે બીજો કોઈ ઉપાય નથી, મારે આ મસ્તક કાપી અને હરિના ચરણે ધરી દેવું જોઈએ. અને સ્મશાન ભૂમિની અંદર હરિશ્ચંદ્ર અને તારામતી બંને લાકડા કાપવાની કુહાડી ઉપાડી છે. નાથ, તમે જો ભગવાનના ચરણે માથું ધરી દેતા હોય તો હું અહીંયા રહીને શું કરીશ? પુત્ર પણ ચાલ્યો ગયો. તમે આવી વાત કરો છો તો હું એ તમારી સાથે જ હાલી નીકળીશ. અને બે પતિ પત્નીએ લાકડા કાપવાની કુહાડી ઉપાડી છે અને જ્યાં હાથ અદ્ધર થયો ત્યાં તો દેવતાઓના દ્વાર મંડ્યા કંપવા. દેવતાઓએ હડી કાઢી અને હરિના દરબારમાં જઈને એમ કીધું કે હે વૈકુંઠાધિપતિ, જાગો. આજ તારામતીના શરીરમાંથી એક લોહીનું ટીપું જો ધરતી ઉપર પડે તો પૃથ્વી પાતાળમાં ચાલી જાય, કારણ કે એક સતી સ્ત્રી છે. આ ધરતી એનું લોહી જીરવી નહીં શકે. જલ્દી દોડો નાથ, નહીતર અનર્થ થઈ જશે. અને હરિએ હડી કાઢી અને હરિશ્ચંદ્ર અને તારામતીનો હાથ પકડી લીધો. બંને દંપતીએ સામે ભગવાનને ઉભેલા જોયા એટલે ચરણની અંદર ઢળી પડ્યા છે. માગો હરિશ્ચંદ્ર, શું જોઈએ છે? તમારું રાજપાટ ધન દોલત તમામ સંપત્તિ તમને પાછી આપી દઉં. આ તો બધી તમારી પરીક્ષા હતી. વિશ્વામિત્રને પણ મેં જ પ્રેરણા કરી હતી, પરીક્ષા કરો. પેલા બ્રાહ્મણને પણ મેં જ મોકલ્યા હતા, એને મેં જ પ્રેરણા કરી છે કે જાઓ તારામતીને તમે વેચાતી રાખો. આ પુત્ર રોહિતને સર્પદંશ થયો, એ પણ મારી પરીક્ષા હતી. તમે પરીક્ષામાં ઉત્તીર્ણ થયા છો રાજન, માગો, શું જોઈએ છે? ત્યારે હરિશ્ચંદ્રના મુખમાંથી શબ્દ સરી પડ્યા છે, નાથ, હે કૃપાળુ, અમારે કાંઈ નથી જોઈતું. કદાચ આ અયોધ્યાનું રાજ્ય તમે અમને પાછું ન આપો તો ચિંતા નથી. કદાચ હજી આ લાકડા કાપવાની કુહાડી અમારા હાથમાં છે, આ પ્રાણનું બલિદાન આપી દેવું પડે તો એ ચિંતા નથી. પુત્ર રોહિતનું મૃત્યુ થયું એ વાતની અમને ચિંતા નથી, આપવું છે. અને જો તમે પ્રસન્ન થયા છો તો હે કૃપાળુ, હે હરિ, એક વચન આપો. અદ્ભુત માગ્યું છે આ રાજવીએ, એના માટે નથી માગ્યું, મારા ને તમારા માટે માગ્યું છે. અને એ રાજવી એમ બોલ્યા છે કે નાથ, આપવું છે ને? હા, માગો. અને ત્યારે અયોધ્યાનો રાજવી એમ બોલ્યો કે નાથ, એક વચન એવું જોઈએ છે કે કળિયુગ આવે ને ત્યારે તમે આવી પરીક્ષા કોઈની નહીં કરો, એનું મને વચન આપો. કળિયુગમાં એટલો બધો ધર્મ પરિપક્વ નહીં થયો હોય, માણસ ભક્તિથી કાચો હશે, ધર્મથી કાચો હશે. અને જ્યારે તમે કોઈની આવી પરીક્ષા કરવા જાશો તો પ્રભુ તમારી કોઈ ભક્તિ નહીં કરે. આજે અમારી અંદર તો તમારી એવી કૃપા છે, હજી આ કાળજું કંપ્યું નથી, પણ કળિયુગ આવશે તો માણસ ડગી જશે. અને જ્યારે માણસ ડગી જશે તો તમારું ભજન કોણ કરશે? કૃપાળુ, હે નાથ, અમને એવું વચન આપો. વિશ્વામિત્ર ત્યાં પ્રગટ્યા છે, પુત્ર રોહિતને સજીવન કરાવ્યો છે. કેટલી આ રાજવીએ પરીક્ષાઓ આપી હશે વિચારો. આજ મારા અને તમારા ખિસ્સામાંથી 10 રૂપિયાની નોટ પડી જાય અને આપણો જીવ આખો દિવસ બળ્યા કરે છે. આ રાજવીએ અયોધ્યાનું રાજ્ય છોડી દીધું. આ અયોધ્યાનું રાજ્ય કોઈ જેવું તેવું રાજ્ય નહોતું. ઇન્દ્ર મહારાજ ઈર્ષા કરતા કે વાહરે રાજવી, તારું રાજ્ય શું? ઇન્દ્રની અમરાવતી નગરી જેની પાસે ઝાંખી લાગે ને એવું આ અયોધ્યાનું રાજ્ય હતું. અને એવું રાજ્ય એક તણખલાની જેમ જેણે છોડી દીધું અને ઘડી ભરનો વિચાર કર્યા વગર માણસ ચાલતો થઈ ગયો.
શું કસોટી હશે વિચારો. અને છતાંય માગવાનું જ્યારે થયું ત્યારે એને એમ કીધું કે કળિયુગના માનવીની આવી પરીક્ષા ન કરજો પ્રભુ, મહારાજ તમારા માટે માગી લીધું એને આપણા ઉપર બહુ કૃપા કરી કહેવાય સાહેબ. અને ફરી પાછું એને અયોધ્યાનું રાજ્ય સુપ્રત. આ તો બધી પરીક્ષાઓ હતી રાજન, જાઓ અયોધ્યાનું રાજ્ય કરો. અને ભગવાને વચન આપ્યું છે પ્રસન્ન થઈને કે રાજન હું તમને વચન આપું છું કે તમારા વંશમાં મારે અવતાર લઈને આવવું છે. અને ભગવાનના વચનને પ્રસન્નતાથી એને સ્વીકાર્યું અને અયોધ્યાના રાજા હરિશ્ચંદ્રએ અયોધ્યાનું પાછું રાજગાદી સંભાળી છે. અયોધ્યાના રાજા હરિશ્ચંદ્રનો આ પુત્ર જે હતો એ રોહિત, એને ત્યાં એક સમય જતા પુત્ર થયો હરિત. હરિતને ત્યાં પંચ, પંચને ત્યાં સુદેવ, સુદેવને ત્યાં વિજય, વિજયને ત્યાં ભરૂક, ભરૂક, ભરૂકને ત્યાં બાહુક નામનો દીકરો થયો. બાહુક રાજાની પત્નીના ઉદરમાં બાળક હતું અને બાહુક રાજા તપ કરવા ગયા હતા ત્યારે શત્રુએ બાહુક રાજાની પત્નીને ઝેર પાયું, પણ ભગવાને બાળકના મનમાં, બાળકના શરીરમાં એવી શક્તિ પ્રદાન કરી કે ઝેર પચાવી શકે. અને એ ઝેર પચાવીને જન્મ્યો એ બાળકનું નામ પડ્યું સગર. અને એ બાળક ગર, સંસ્કૃતમાં ઝેરને ગર કહેવામાં આવે, એટલે ઝેર પણ પચાવીને જન્મ્યો એટલે એ બાળકનું નામ પડ્યું સગર. અને આ સગર રાજા મોટા થયા એટલે રાજ્ય સંભાળ્યું. વિચાર આવ્યો કે કંઈક એવું કાર્ય કરું જે જગતમાં ક્યારેય કોઈએ ન કર્યું હોય. અને નજર કરી ચારે બાજુ તો સમુદ્ર છિછરો થયેલો દેખાયો એટલે સમુદ્રનો ગાળ કાઢ્યો અને સમુદ્રને ઊંડો બનાવ્યો એટલે સગર રાજાના આ પરાક્રમથી સમુદ્રનું નામ પડ્યું સાગર. અને આ સગર રાજાએ અશ્વમેધ યજ્ઞ કર્યો અને અશ્વમેધ યજ્ઞના અશ્વને છૂટો મૂકવામાં આવ્યો. 60,000 દીકરાઓ સગર રાજાના હતા, એ અશ્વની રક્ષા કરવા માટે એની પાછળ ગયા. અશ્વને કપિલ મુનિના આશ્રમમાં બંધાયેલો જોયો એટલે આ 60,000 દીકરાઓ જે સગર રાજાના હતા એમણે કપિલ મુનિ ઉપર આક્ષેપ કર્યો, તમે અમારા રાજાનો ઘોડો ચોરી લીધો છે, અમારા પિતાનો ઘોડો ચોરી લીધો છે. કપિલ મુનિને ક્રોધ આવ્યો, મેં તમારો ઘોડો લીધો નથી, તમે મારા ઉપર ચોરીનો આક્ષેપ કર્યો, જાઓ તમને શ્રાપ આપું, બધા જ બળીને ભસ્મ થઈ જાઓ. અને સગર રાજાના 60,000 પુત્રો ત્યાં કપિલ મુનિના આશ્રમ પાસે બળીને ભસ્મ થઈ ગયા અને વિશાળ અસ્થિઓનો ઢગલો ત્યાં થયો. સમય જતા સગર રાજાનું મૃત્યુ થયું. એને ત્યાં એક પુત્ર હતો અસમંજસ, એને ત્યાં દીકરો અંશુમાન. અંશુમાન જ્યારે વનમાં ફરવા નીકળ્યા ત્યારે એમણે જોયું તો કપિલ મુનિના આશ્રમ પાસે વિશાળ અસ્થિઓનો ઢગલો દેખાયો એટલે એણે કપિલ મુનિને જઈને પૂછ્યું કે આટલો બધો અસ્થિનો ઢગલો કોનો છે? બોલે તમારા પિતૃઓનો છે, એ મારા શ્રાપમાં બળીને ભસ્મ થયા. બોલે તો પછી જેને શ્રાપ લાગ્યો હોય એની અધોગતિ થતી હશે, મારે એમના ઉદ્ધાર માટે શું કરવું જોઈએ? બોલે તમારે ગંગા મૈયાને પૃથ્વી લોકમાં લઈ આવવા જોઈએ અને ગંગાજી પૃથ્વી લોકમાં આવે અને એના જળનો આને સ્પર્શ થાય તો એને મુક્તિ મળે. એટલે અંશુમાને તપ કર્યું. સમય જતા ગંગાજી પ્રસન્ન ન થયા પણ મૃત્યુ થઈ ગયું. એટલે અંશુમાનને ત્યાં એક દીકરો હતો દિલીપ, એમણે પણ પિતાની ઈચ્છા પૂર્ણ કરવા તપ કર્યું, એમને પણ ગંગાજી પ્રસન્ન ન થયા. સમય જતા દિલીપ રાજાનું પણ મૃત્યુ થયું અને એમને ત્યાં પુત્ર હતા ભગીરથ, એમણે પણ પિતાની ઈચ્છા પૂર્ણ કરવા તપ કર્યું અને ગંગાજી એમને પ્રસન્ન થયા. ભગીરથ રાજાને કહ્યું કે માંગો. બોલે મારા પિતૃઓનો ઉદ્ધાર કરવો છે, આપ ધરતી લોકમાં પધારો. એટલે ગંગા મૈયાએ કહ્યું કે પૃથ્વી લોકમાં આવું તો ખરા પણ મારો પ્રવાહ એટલો બધો ગતિશીલ છે કે કોઈક મને ઝીલનારો જોઈએ, નહીતર મારો પ્રવાહ એટલો બધો ગતિશીલ છે કે પૃથ્વીમાંથી પૃથ્વીને પણ પાતાળમાં ખેંચીને લઈ જાય. એટલે વળી પાછા ભગીરથ રાજાએ ભગવાન મહાદેવનું તપ કર્યું. મહાદેવ પ્રસન્ન થયા, વરદાન માગવાનું કહ્યું એટલે માગ્યું કે મારે ગંગાજીને ધરતી ઉપર લઈ આવવા છે, મારા પિત્રોનો ઉદ્ધાર કરવો છે અને જીવનું કલ્યાણ કરવું છે, આપ કૃપા કરો અને આ ગંગાજીના પ્રવાહને ઝીલી લો. એટલે ભગવાન મહાદેવે કહ્યું કે ગંગાને અહંકાર થયો છે, એને એમ હતું કે આ જગતમાં કોઈ એને ઝીલનારો નથી, પણ આ મહાદેવ જ્યાં સુધી છે ત્યાં સુધી આવું વિચારવું ન જોઈએ, જાઓ ગંગાજીને કહો ધરતી લોકમાં આવે. અને બ્રહ્માના કમંડળમાંથી ગંગા મૈયા પૃથ્વી લોકમાં આવવા માટે નીકળ્યા પણ અહંકાર યુક્ત થઈને
કે મહાદેવ મને શું જીલી શકવાના, અને અહંકાર યુક્ત થઈ ગંગાજી જેવા ધરતી ઉપર આવવા માટે નીકળ્યા. ત્યાં ભગવાન મહાદેવજીએ જટા તૈયાર કરી અને એવી જટા બનાવી સીધા જ ગંગાજીનો પ્રવાહ ભગવાન મહાદેવજીની જટામાં, અને જેવા જટામાં આવ્યા એટલે મહાદેવજીએ જટા પાછી કરી દીધી બંધ. અંદર ને અંદર ગંગા મૈયા આમ તેમ ફરવા લાગ્યા, ક્યાંય બહાર નીકળવાનો માર્ગ મળતો નથી. ગંગાજીનું અભિમાન પીગળી ગયું કે મને તો એમ હતું કે મહાદેવને પાતાળમાં લઈ જાઓ, પણ અહીંયા તો જટામાંથી બહાર નીકળવાનો કોઈ માર્ગ મળતો નથી. ભગીરથ રાજાએ ભગવાનને આરાધન કરી, વિનંતી કરી, પ્રભુ ગંગાજીનો પ્રવાહ આપ ધરતી ઉપર આવવા દો. એટલે ભગવાન મહાદેવે જટામાંથી એક લટ છોડી અને એમાંથી એક બિંદુ પાણી ધરતી ઉપર આવવા દીધું. એમાંથી ત્રણ ધારા પ્રગટ થઈ અને ત્રિવેણી નામથી ઓળખાઈ, અને આગળ ભગીરથ રાજા ચાલે અને પાછળ ગંગા મૈયાનો પ્રવાહ ચાલે, અને કપિલ મુનિના આશ્રમ પાસેથી પસાર થયા, અને જે વિશાળ અસ્થિઓનો ઢગલો હતો એને ગંગાજીનું જળ પ્રવાહિત થયું અને એમને સ્પર્શ થતા એમના પિત્રોનો ઉદ્ધાર ભગીરથ રાજાએ કરાવ્યો. ભગીરથ રાજાના તપ દ્વારા ગંગાજી ધરતી ઉપર પધાર્યા એટલે ગંગા મૈયાનું નામ ભાગીરથી પણ પડ્યું છે. અને ત્યારથી આપણે ત્યાં એવી પરંપરા થઈ કે જે કોઈ પણ જીવનું મૃત્યુ થાય એમના અસ્થિઓ પધરાવવા માટે આપણે ગંગા કિનારે જઈએ, અને ગંગાના જળનો એને સ્પર્શ થાય એટલે જીવને ગતિ મળી જાય છે. આમ ભગીરથ રાજાએ ગંગા મૈયાનું અવતરણ કરાવ્યું, પૃથ્વી લોકની અંદર વહેતા કર્યા. એ ભગીરથ રાજાના વંશજની અંદર આગળ ખટવાંગ નામે એક રાજા થયા, જેની કથા મેં બપોરે કહી હતી કે એ યમરાજનો પરમ મિત્ર હતા. અને ખટવાંગ રાજાએ યમરાજના મિત્ર બની ભગવાન ભજન કરી અને પોતાના મૃત્યુને સુધારી લીધેલું. એવા ખટવાંગને ત્યાં દીર્ઘબાહુ નામના દીકરા થયા. દીર્ઘબાહુને ત્યાં રઘુ, રઘુને ત્યાં પૃથુશ્રવા, પૃથુશ્રવાને ત્યાં અજરાજ, અજરાજને ત્યાં દશરથ, અને દશરથને ઘેરે રામ. રામ સુધી પહોંચવાનું હતું એટલે આપણે આગળથી વંશાવલી ચાલુ કરવી પડી, અને હવે આપણે રામ ભગવાનના પ્રાગટ્ય તરફ જઈએ છીએ. અયોધ્યાની અંદર ભગવાન રામ પ્રગટ થયા હતા, જેના વંશમાં ભગવાને વચન આપ્યું હતું કે હરિશ્ચંદ્ર તમારા જેવા વ્યક્તિઓના વંશમાં મને અવતાર લેવાનું મન થાય છે. એટલા માટે હરિશ્ચંદ્રના વંશમાં ભગવાન અવતાર લઈને પધારશે. અયોધ્યાનું રાજ્ય છે અને ત્યાં ભગવાન રામ પ્રગટ થયા હતા. એ પિતાનું નામ છે દશરથ મહારાજ, અને એ અયોધ્યાનું વર્ણન અને એ દશરથ રાજાનો પરિચય આપતા તુલસીદાસજીની ચોપાઈઓનું વર્ણન કરીએ. પુરી રઘુકુલ મણિ રાવ, અવધપુરી રઘુકુલ મણિ રાવ અયોધ્યા નગરી છે. રઘુકુલ મણિ એવા દશરથ રાજા એમાં રાજ્ય કરે છે, અને કેવા છે એનો પરિચય આપ્યો. વેદ વિદિત, વેદોને જાણનારા છે. વેદ વિદિત દશરથ નાઉ,
પાછા માત્ર વેદોને જ જાણે છે એવું નહીં, તો ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાની, ધર્મ ધુરંધર પણ છે, ગુણો નો ભંડાર પણ છે, એમાં સદગુણ પણ ભર્યા છે, માત્ર જાણે છે એવું નહીં, આચરણ પણ એવું જ કરે છે. ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાની અને હૃદય ભક્તિ મતિ સારંગપાની, હૃદયમાં ભગવાન સારંગપાણી, સારંગપાણી ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની જે ભક્તિ કરે છે, એવા મહારાજા દશરથનું રાજ્ય ચાલે છે. ત્રણ ત્રણ રાણીઓ છે, કૈકેયી, કૌશલ્યા અને સુમિત્રા, ત્રણ રાણીઓ છે, છતાં પણ એને ત્યાં સંતાન નહીં. મહારાજા દશરથને ચિંતા થઈ, એટલે ગુરુદેવ વશિષ્ઠ બાપજીની પાસે પધાર્યા અને આવીને વાત કરી, ગુરુદેવ મારે ત્યાં ત્રણ રાણીઓ છે, બધી વાતે સુખ છે પણ સંતાન નથી, આપ કંઈક અમારા ઉપર એવી કૃપા કરો અમારે ત્યાં બાળક રમતા થાય. ગુરુદેવ વશિષ્ઠ બાપજીએ કહ્યું, રાજન એના માટે તમારે પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરવો પડશે. બોલે આપને યજ્ઞ કરાવો, બોલે એ યજ્ઞ શ્રીંગી ઋષિ કરાવશે. આ યજ્ઞ એવો હતો કે એ જ વ્યક્તિ કરાવી શકે જેણે આજ સુધી ક્યારેય કોઈના ઘરનું અનાજ ખાધું નથી, એ જ વ્યક્તિ કરાવી શકશે, માટે આપ શ્રીંગી ઋષિની પાસે જાઓ, એ તમને યજ્ઞ કરાવશે. ભલે ગુરુદેવ. અને વશિષ્ઠ બાપજીની આજ્ઞા લઈ મહારાજ દશરથ શ્રીંગી ઋષિની પાસે પધાર્યા, પુત્ર કામેષ્ટિ યજ્ઞની માગણી કરી અને યજ્ઞનું યોગ્ય મુહૂર્ત નક્કી થયું. સુંદર મજાની દિવ્ય યજ્ઞશાળા નિર્માણ કરવામાં આવી અને શ્રીંગી ઋષિના આચાર્ય પદ નીચે યજ્ઞમાં એક પછી એક આહુતિઓ પડવા લાગી. જ્યારે અંતિમ આહુતિ યજ્ઞકુંડમાં પડી ત્યારે યજ્ઞનારાયણ ભગવાન પ્રગટ થયા, હાથમાં પ્રસાદ ચરુનો કુંભ છે અને મહારાજ દશરથને આપીને કહ્યું કે આ તમારી ત્રણેય રાણીઓને યોગ્યતા મુજબ પ્રસાદની વહેંચણી કરજો અને આ પ્રસાદ દ્વારા તમારે ત્યાં પુત્ર પ્રાપ્ત થશે. દશરથ મહારાજે યજ્ઞ ભગવાનની પાસેથી પ્રસાદ લીધો અને ત્રણેય રાણીઓની પાસે આવ્યા, કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રા. કૌશલ્યાને અને કૈકેયીને બંનેને અડધો અડધો પ્રસાદ આપ્યો અને કહ્યું કે આપ બંને મોટા છો, આપ બંને તમારા જ હાથે સુમિત્રાને પ્રસાદ આપો. અને કૌશલ્યા માતા અને કૈકેયી માતાએ પોતાના પ્રસાદના ભાગમાંથી સુમિત્રા માતાને પ્રસાદ આપ્યા છે. યજ્ઞ સંપન્ન કરાવ્યો છે. એક પછી એક દિવસો વીતવા લાગ્યા છે. બીજી બાજુ ગઈકાલે આપણે કથા જોઈ ગયા કે જય અને વિજય નામના ભગવાનના બે દ્વારપાલો કે જેને ઋષિઓએ શ્રાપ આપ્યો હતો કે તમે પૃથ્વી લોકમાં જઈ અને રાક્ષસીઓનીમાં જન્મ લેશો, એમનો પહેલો જન્મ થયો હતો હિરણાક્ષ અને હિરણ્યકશ્યપુ અને બીજો જન્મ થયો છે રાવણ અને કુંભકર્ણનો, અને એ રાવણ અને કુંભકર્ણ આ પૃથ્વી લોકમાં ત્રાસ વધારવા લાગ્યા, પાપ પૃથ્વી પર વધવા લાગ્યું અને પૃથ્વીને પાપનો ભાર લાગવા લાગ્યો, ત્યારે પૃથ્વીએ ગાયનું રૂપ ધારણ કરી અને ભગવાન શ્રી હરિને પ્રાર્થના કરી, હે પરમાત્મા મને કોઈનો ભાર ન લાગે પણ મને પાપનો ભાર લાગે, માટે હે ભગવાન જલ્દી આ પૃથ્વી ઉપર આવો અને આ રાવણ અને કુંભકર્ણ જેવા અસુરોનો સંહાર કરી અને આ ધરતીને પાપમાંથી મુક્ત કરાવો. ભગવાને પૃથ્વીને સાંત્વના આપી વિદાય કરી. આ બાજુ ત્રણેય માતાઓએ ગર્ભ ધારણ કર્યો. દિવસો વીતવા લાગ્યા, દિવસો જતા મહિનાઓ વીતવા લાગ્યા, સમય પસાર થતા જ્યારે ભગવાનને અવતાર લેવાનો સમય નજીક આવ્યો, ત્રણેય માતાઓનું તેજ વધવા લાગ્યું છે. દેવતાઓ ભગવાનને અવતાર કાર્યમાં સહાયરૂપ થવા માટે પૃથ્વીલોકની અંદર વાનરોના રૂપ ધારણ કરીને ઉતરવા લાગ્યા છે. કોઈ કોઈ ભગવાનના દર્શન માટે કોઈ વૃક્ષ લતાઓ બની અને પૃથ્વી ઉપર આવવા લાગ્યા છે. સૌ દેવતાઓ ભગવાનના બાલ ચરિત્રની લીલાને નિહાળવા માટે આતુરતાપૂર્વક ભગવાનના પૃથ્વી પર આવવાની રાહ જોવા લાગ્યા છે. અને આ બાજુ જ્યારે ભગવાનને પ્રગટ થવાનો સમય નજીક આવ્યો તે વખતે પ્રકૃતિ પ્રસન્ન બનવા લાગી. સરયુ નદીનું નીર ખળબળાટ કરી અને વહેવા લાગ્યું છે. પક્ષીઓનો કલરવ, મોરલાઓનો ટહુકાર, ભમરાઓનો ગુંજારવ થવા લાગ્યો છે. અને એવા સમયે
જ્યારે ભગવાનને પ્રગટ થવાનું હતું ત્યારે સૌ દેવતાઓએ પણ ભગવાનની પ્રાર્થના કરી છે, બધું જ બરાબર અનુકૂળ થયું, યોગ લગ્ન ગ્રહ વાર તિથિ નક્ષત્ર બધું જ જ્યારે સાનુકૂળ થયું ત્યારે ભગવાનને પ્રગટ થવાનો સમય આવ્યો. અને તે સમય કેવો હતો? નવમી તિથિ મધુ માસ પુનિતા, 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 શુકલ પર્ષય ભીજિત હરિ પ્રીતા, શુકલ પક્ષય ભીજિત હરિ પ્રીતા, મધ્ય દિવસ મધુમાસ. મધુમાસ એટલે ચૈત્ર માસ શુક્લ પક્ષ. અભિજીત નામનું ભગવાનને અત્યંત પ્રિય એવું નક્ષત્ર હતું. મધ્ય દિવસ બપોરનો સમય, લોકોનો વિશ્રામ કરવાનો સમય, બહુ તડકો પણ નહીં, બહુ છાંયો પણ નહીં, એવો વિશ્રામનો સમય. મધ્ય દિવસ અતિ શીત ન ધામા, અત્યંત તડકો પણ નથી અને છાંયો પણ એટલો નથી, એવા સમયે મધ્યાહ્નના સમયે ભગવાન શ્રી હરિ પરમાત્મા માતા કૌશલ્યાના ઓરડાની અંદર પ્રગટ થયા છે. ભગવાને ચતુર્ભુજ રૂપ ધારણ કર્યું છે, એક પ્રકાશ પુંજ ભગવાનનો આગમનનો પથરાયો છે કૌશલ્યા માતાના ખંડમાં. માતાએ આંખ ઉગાડી સામે જોયું, કઈક પ્રકાશ પુંજ પથરાયો. સામે ભગવાનને ઉભેલા જોયા, માં કૌશલ્યાએ હાથ જોડ્યા, ભગવાન આપ પ્રગટ થયા. હા માં, પૃથ્વી પરથી પાપનો ભાર દૂર કરવા, ધર્મનું શાસન કરવા માટે હું તમારે ત્યાં બાળક બની, પુત્ર બની અને લીલા કરવા આવ્યો છું. માં કૌશલ્યાજી ખડખડાટ હસવા લાગ્યા. માએ કહ્યું કે પ્રભુ, તમે કહો છો કે હું તમારે ત્યાં પુત્ર બનીને આવ્યો, પણ મને લાગે છે તમે પુત્ર બનીને નહીં, તમે પિતા બનીને આવ્યા છો. ભગવાને કહ્યું, કેમ માં? બોલે, અમારે ત્યાં બાળક જન્મે એ કઈ આવડા મોટા ન હોય, બાળક જન્મે તો બાળક નાનું હોવું જોઈએ પ્રભુ. ભલે માં, આપ જેમ આજ્ઞા કરો તેમ હું નાનકડું રૂપ ધારણ કરીશ. અને ભગવાન એકદમ નાનકડું રૂપ ધારણ કરે છે, બાળકનું રૂપ ધારણ કરે છે. બોલે, માં હવે તો બરાબર છે ને? એટલે વળી માં હસવા લાગ્યા, હજી બરાબર નથી પ્રભુ. તો અમારે ત્યાં બાળક જન્મે તો કઈ ચાર હાથ વાળા દીકરા ન હોય, હજી તમે ચતુર્ભુજ રૂપ છોડ્યું નહીં પ્રભુ. એટલે ભગવાને કહ્યું, ભલે માં, ચાર હાથ છોડી દઉં, બે હાથ વાળા થઈ જાય. એટલે ભગવાને ચતુર્ભુજ રૂપ છોડ્યું અને ભગવાન દ્વિભુજ થયા, બે હાથ વાળા બન્યા. બોલે, હવે તો માં બરાબર ને? બોલે, પ્રભુ હજી બરાબર નથી. તો અમારે ત્યાં બાળક જન્મે ને એ કઈ વસ્ત્ર પરિધાન કરેલા ન હોય, એ કઈ પિતાંબર પહેરીને ન જન્મે. તો માં, હું આ વસ્ત્ર પણ છોડી દઉં, માં મારે તારે ત્યાં બાળક બની, તારા પુત્ર બની અને લીલા કરવી છે, તું જેમ કહીશ તેમ કરીશ માં. અને ભગવાને વસ્ત્ર પણ છોડ્યા. બોલે, માં હવે તો બરાબર છે ને? એટલે માએ વળી હાસ્ય કર્યું, ના ના પ્રભુ, હજી બરાબર નથી. તો બોલે, પ્રભુ અમારે ત્યાં બાળક જન્મે ને તો એ કઈ વાતો ન કરે. એટલે ભગવાને કીધું, તો શું કરે? બોલે, માં કહે રડે, અમારે ત્યાં બાળક જન્મે એ વાતો ન કરે, એ રડે. એટલે ભગવાને કહ્યું, મારે રડવાનું? બોલે, હા પ્રભુ, તમારે રડવાનું. જો તમે મારે ત્યાં બાળક બની અને પ્રગટ થયા હો, લીલા કરવા માંગતા હો, મારા પુત્ર બનવાની ઈચ્છા હોય, તો ભગવાન માની આજ્ઞાનું પાલન કરવું પડશે.
भले मां अने भगवान बालक नी पेठे रड़वा लाग्या छे अने रड़वानो अवाज कोई दासी ने संभळायो अने जईने जोयु तो मां कौशल्याना बाजुमां एक सुंदर मजानो श्याम रंग धारण करेलो एक बालक रमतु जोयु एटले जईने दशरथ महाराज ने समाचार आप्या दशरथ महाराज तमारे त्यां कौशल्या माताए बालक ने जन्म आप्यो छे दशरथ महाराज आनंदित थया छे क्या तो वळी कोई दासी आवी अने समाचार आप्या महाराज तमारे त्यां कई कई माताए पण बालक ने जन्म आप्यो भगवान श्री हरि नी साथे भगवान ना अनुज पण एमनी साथे पधार्या छे कई कई माता नी साथे वळी कोई दासी आवी ने कह्यु के सुमित्रा माताए बे बालको ने जन्म आप्यो छे अने आज दशरथ महाराज ने समाचार मळ्या के मारे त्यां चार दीकराओ नो जन्म थयो दशरथ महाराज ने आनंद नहीं महा आनंद नहीं पण एने ब्रह्मानंद नो अनुभव थवा लाग्यो के आज ब्रह्म लटका करवा मारे त्यां पधार्या छे अने दशरथ महाराजे अनेक दान आप्या छे अनेक दान आपवाना संकल्प थया छे अने ज्यां चारेय भाईओ बाळकनी जेम लीला करता पृथ्वीलोक नी अंदर प्रगट्या छे त्यारे आकाश मंडल मां देव दुंदुभी वाग्या छे शरणायोना सूर थया छे अप्सराओए नृत्यांगनाओए नृत्य कर्या छे सरयू नदीए वधामणा कर्या छे अयोध्यानी अंदर सौ कोई ना मन हरथावा लाग्या छे दीवडाओ प्रगटाव्या छे अने गगन मंडल मांथी पुष्पनी वर्षा थई छे जय जयकार थवा लाग्यो श्री रामचंद्र भगवान की जय लखनलाल जी महाराज की भरतलाल जी महाराज की शत्रुघ्नलाल जी महाराज की सरयू मैया की अयोध्या धाम की जय आ भगवान श्री हरि नारायण परमात्मा मर्यादा पुरुषोत्तम राम प्रगट्या छे सुखदेव जी महाराज परीक्षित राजा ने भगवान ना राम प्रागट्य नी आ कथा कहे छे जारे भगवान नु प्रागट्य थयो अयोध्या नी अंदर आनंद ने उच्छरंग उजवाया छे आने सौ कोई अयोध्या नी अंदर वधामणा लई अने दशरथ महाराज ना महल ना आंगणे पधार्या छे सौ कोई आज दशरथ महाराज ने एम कहवा लाग्या छे के महाराज आज अमने एवुं लागे छे के जेम तमारी उत्कंठा हती एम अमारी पण एज इच्छा हती के आ शरीरमांथी प्राण निकली जाय ई पहेला अमारा महाराजा दशरथ ने त्यां अमे पुत्रो रमता जोईए अने अमारी आंखडी ठरे बस आज कुदरते अमारा सौ मनोरथ ने सफल कर्या छे एवुं अमने लागे छे आम कहीने सौ नगरजनो भगवान ना वधामणा करता आनंद उच्छरंग करता ध्यानी अंदर नाचवा लाग्या छे कूदवा लाग्या भगवान रामजी नु प्रागट्य थयुं छे अने आपणे जवुं छे भगवान श्री कृष्णना प्रागट्य तरफ हजी बधी घणी बधी कथाओ पण बाकी छे पण भगवान राम प्रगट्या छे भगवान मर्यादा पुरुषोत्तम प्रगट्या छे एटले कुछ देर के लिए भगवान रामना वधामणा करीए भजमन होवे सफल सब काम श्री राम जय राम जय जय राम तालियों के साथ जय जय राम।
पावन सीताराम श्री राम जय राम जय जय राम भज मन होए सफल सबका श्री राम जय राम जय जय राम भज मन होए सफल सबका श्री राम जय राम जय जय राम। तुम भगवान राम नु संकीर्तन बराबर नहीं करो आजे रात्रे 12 વાગે નંદ ઉત્સવ કરવાનો છે। રાત્રે 12 વાગે ભગવાન નું પ્રાગટ્ય થયું તો આમ બરાબર છે ને। અને તમે કાલે હવારે 2 વાગ્યા સુધી ભજન માં બેઠા હતા તો આજ 12 વાગ્યા સુધી કેમ ન બેઠા? એટલે આપણી ઈચ્છા તો એવી છે કે રાત્રે 12 વાગે નંદ ઉત્સવ કરવો છે। એટલે આજ ભોજન માં રજા બરાબર। એટલે તાળીઓ કે સાથ ભગવાન राम का प्रागट्य महोत्सव है। निर्बल के बल राम हमारे निर्बल के बल राम हमारे हो अवध उधारे भव जग तारे अधम उधारे भव जग तारे अवध बिहारी सुंदर श्याम પોતાની જગ્યાએ ઉપર પછી પછી વ્યવસ્થા ન કરે છે પોતાની જગ્યાએ ઉપર શ્રી રામ જય રામ જય જય રામ અવધ બિહારી સુંદર શ્યામ શ્રી રામ જય રામ नित उठ सत्संग में जावे नित नित उठ कर सत्संग में जावे प्रेम से प्रभु के गुण हम गावे नित नित उठ सत्संग में जावे मस्जिद मंदिर तेरो नाम श्री राम जय राम जय जय राम मस्जिद मंदिर तेरो श्री राम जय राम जय जय राम मस्जिद मंदिर तेरो नाम श्री राम जय जय राम मस्जिद मंदिर तेरो नाम श्री राम जय राम जय जय राम ओ भज मन होवे सफल सब काम श्री राम जय राम जय मन होवे सफल सब काम श्री राम जय राम जय जय राम जय सिया।
संत को प्रणाम श्री राम जय जय राम प्रभु को बंदगी संत को प्रणाम श्री राम जय जय राम प्रभु को बंदगी संत को प्रणाम श्री राम जय जय राम प्रभु को बंदगी संत को सलाम श्री राम जय राम भजमन हो गए सफल सब काम श्री राम जय राम जय जय राम भजमन हो गए सफल सब काम श्री राम जय राम जय राम ओ श्री राम जय राम जय जय राम श्री राम जय राम जय जय राम ओ श्री राम जय राम जय जय राम श्री राम जय राम जय અગાઉ મેં કથામાં કહ્યું હતું કે દરેક પુરુષને પોતાની અંદર નો એક અહમ હોય, હું નમું શું કામ, હું ઝૂકું શું કામ, હું જય જયકાર શું કામ કરું, હું તાળી શું કામ પાડું, હું સંકીર્તન શું કામ ગાઉં, આવું એક અહમ હોય. તમે જોજો જેટલી ભક્તિ સરળતાપૂર્વક સ્ત્રીઓમાં હોય એટલી પુરુષોમાં ન હોય. પણ અહીંયા ભગવાનનો દરબાર છે, અહીંયા ભાગવત ભગવાન અખિલ બ્રહ્માંડનો નાયક છે અને ભગવાનના દરબારમાં ક્યાંય અહમ ન હોય. અહીંયા તો બધામાં સરળતા હોય અને આપ પણ સરળ છો, આપ પણ બધા બોલી શકો એવો જય જયકાર કરો કે ભગવાન રામ પછી ભગવાન કૃષ્ણ એકદમ ઉતાવળા થાય કે હવે જલ્દી જવું છે. સાંઢખાખરા ગામમાં કથા મહોત્સવમાં મારું પ્રાગટ્ય ઉત્સવ ઉજવવાનું છે એટલે ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય પણ આપણે ઝડપથી અને બહુ સારી પેઠે કરી શકીએ. ભાવ ઓર પ્યાર સે રામચંદ્ર ભગવાન કી જય. થોડોક થોડોક ભાઈઓનો અવાજ આવ્યો. આમ તો ઘણા બધા પરિવારના હશે પણ માંગુક્યા પરિવારમાં મને શંકા છે. માંગુક્યા પરિવારમાં કે બહેનો બેઠા હોય ત્યાં સુધી ભાઈઓથી બોલી શકાતું નથી એટલે નથી બોલતા, બરાબર ને? જો હાથ એ ઊંચા થઈ ગયા એટલે તમે થોડીક વાર આ બાજુ જોતા નહીં તો ભાઈઓ બોલે અને બહેનો કોઈ બોલતા નહીં. આપણે બધા ભાઈઓ એ જય જયકાર કરવાનો. કાલે કીધું તું એવું તો આપણે કઈ નથી કરવું, કઈ ઓલું તબલું ને ભોણિયું જીવાણી એવું. પણ આપણે તો ભગવાનના છીએ, ભગવાન મારા છે, હું ભગવાનનો છું એ ભાવથી બોલવું છે. હનુમાનજી મહારાજ કી જય હો જય હો. હવે એ જોઈએ કે કોનું હાલે છે એટલે ભાઈઓ કોઈ ન બોલતા, બહેનો બધા બોલશે. કૃષ્ણ કનૈયા પણ તમારો વાંધો આ જો, હું તો તમને કહું, હું તો બાર ગામનો છું, હું કઈ તમારા ગામનો તો નથી. હું તમને કહું તમારાથી નોખું પડી જવાય,
હું તો આ કથા પૂરી થાય એટલે હું તો મારે ઘરે વયો જાય, તમારે બધાય નોખું ન પડાય ને, હું ભલે ને કહું તમારે હંપીને રહેવું જોઈએ, આપણે બધા એક સાથે બોલીએ તો કેવું રૂડું લાગે. રામચંદ્ર ભગવાન કી. આટલી વાતમાં મારો એક નાનો ટકોર છે કે તમને કોઈ જુદા પડાવવા ચાહે તો ન પડજો. મારી જેવા ગમે એટલા આવે, બારગામથી આવે, કોઈ બીજાના ઘરેથી આવે અને એમ કે તમે નોખા પડી જાઓ, પણ આપણે નોખું પડવાનું નથી. આપણે વસુધૈવ કુટુંબકમ, અમારો પરિવાર છે, વિખાવા નહીં દઈએ એવા ગૌરવ સાથે આપણે સાથે રહેવાનું છે. અને જાજા હાથ રળિયામણા, અમારા પરિવારમાં કોઈ ગમે તેમ કહી જાય, ગમે તેવું બોલી જાય, પણ અમે નોખા પડવાના નથી. અમે ભાઈ ભાઈ થઈને રહીશું, અમે એક પરિવાર બનીને રહીશું. આવી આપણે ગૌરવ સાથે જીવન જીવવાનું છે. આ કથાની અંદરથી આટલું તો આપણને મળવું જ જોઈએ ને, નહીતર મારી જે વાતો આવીને કહેશે કે નોખા પડો, તમારે પડવાનું જ નથી. આ મેં કંઈ આમ આમ મનોરંજન માટે નહીં, પણ મને એમ લાગ્યું કે આમ ભક્તિના માર્ગે તમને ટકોર કરી બતાવું કે હું કહું તમે નોખા પડી જાઓ તો નોખા જ રહેશો. કોઈના ચડાવ્યા ચડવું નહીં, કોઈના કીધે માનવું નહીં. આપણે આપણા ભાઈ, તમારા ઘરે કોઈ પરિવારમાં કાંઈ પણ પ્રસંગ હોય તો ભાઈ ભાઈ ને પરિવાર ભેગો મળીને જે પ્રસંગ ઉજવાશે અને એનો આનંદ ઉછરંગ હશે ને, એ કંઈક ઓર હશે. એમાં દૈવત્વ ભળી જશે, એમાં ઈશ્વરનો વાસ થશે. પણ જ્યાં હામ હામાં આમ કાતરું ખાતા હોય એવી રીતે પ્રસંગો ઉજવવાના નથી. આપણે આનંદ કરવાનો, ઉત્સવ કરવાનો. આવો ભગવાન રામજીના ચરિત્ર તરફ જઈએ. વશિષ્ઠ બાપજીને સમાચાર મળ્યા, રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન એવા નામ પાડ્યા છે, જનોય આપવાનો વિધિ થયો છે. ગુરુદેવ વશિષ્ઠ બાપજીએ યજ્ઞોપવિત સંસ્કાર કરાવ્યા. વિશ્વામિત્રના યજ્ઞમાં ભગવાન રામ અને લક્ષ્મણ બંને રક્ષા કરવા માટે ગયા. રસ્તામાં તાડકા નામની રાક્ષસી આવી, એનો ભગવાન રામજીએ વધ કર્યો. વિશ્વામિત્રના યજ્ઞની રક્ષા કરી, મારિચ અને સુબાહુ જેવા રાક્ષસોથી યજ્ઞની રક્ષણ કર્યું. અને પછી જનકપુરથી દૂત આવ્યા પત્રિકા લઈને કે માં જાનકીજીનો સ્વયંવર છે. સીતાજીના સ્વયંવરમાં ભગવાન રામ લક્ષ્મણ વિશ્વામિત્રની સાથે ગયા. રસ્તામાં ગંગાજીનો મહિમા જાણ્યો, અહલ્યાનો ઉદ્ધાર કર્યો અને સ્વયંવરની અંદર ગયા. ભગવાન રામજીએ ધનુષ ભંગ કર્યો, સીતાજીએ જયમાળા પહેરાવી, અયોધ્યાથી જાન આવી. રામના વિવાહ સીતાજીની સાથે થયા, લક્ષ્મણજીના વિવાહ ઉર્મિલાજી સાથે થયા, ભરત મહારાજના વિવાહ માંડવી નામની કન્યા સાથે થયા અને શત્રુઘ્નના વિવાહ શ્રુતકીર્તિ નામની કન્યા સાથે થયા. આમ ચારેય ભાઈઓનો વિવાહ સંપન્ન થયો. જાન પરણી અયોધ્યા પહોંચી, પોખવાનો વિધિ થયો. રામ રાજ્યની જ્યારે વાત થઈ ત્યારે મંત્રાએ કૈકેયીની કાનભંભેરણી કરી અને રામને વનવાસ અને ભરતને ગાદી આવું વચન માગવા માટે કહ્યું. આખરે કૈકેયીના વચનને વશ થઈ ભગવાન રામ લક્ષ્મણ અને સીતાજી વનના માર્ગ ઉપર પ્રયાણ કર્યું અને આ બાજુ દશરથ મહારાજનું અવસાન થયું. ભગવાન રામ લક્ષ્મણ કેવટની નાવમાં બેસી સામે પાર કરી ચિત્રકૂટમાં નિવાસ કર્યો છે. ભરત મહારાજ આવ્યા છે, દશરથ મહારાજના અંત્યેષ્ટિ સંસ્કાર કરી રામને મળવા માટે ભરત ગયા. ભરત અને રામનું મિલન થયું. ભગવાનની ચરણ પાદુકાઓ લઈ ભરત મહારાજ અયોધ્યા પહોંચ્યા. રાજસિંહાસન ઉપર ચરણ પાદુકાને પધરાવી છે અને ભરત મહારાજ નંદીગ્રામમાં રહ્યા છે. ભગવાન રામ લક્ષ્મણ સીતાજી ચિત્રકૂટથી પંચવટી ગયા, ત્યાં સુરપણખા આવી એના નાક કાપ્યા, કાન કાપ્યા અને ખરદૂષણનો વધ કર્યો અને મારિચની સહાય લઈ રાવણે જાનકીજીનું હરણ કર્યું અને અશોક વાટિકાની અંદર લઈ ગયો. ભગવાન રામ અને લક્ષ્મણ સીતાજીની શોધ કરતા કરતા જ્યારે પર્ણકુટીએ આવ્યા, જટાયુનું મિલન થયું અને જટાયુનો ઉદ્ધાર કર્યો. શબરીના આશ્રમે આવ્યા, શબરીની પાસે ફળફૂલ લઈ અને નવધા ભક્તિનો ઉપદેશ કર્યો. પંપા સરોવર થઈ ઋષ્યમુખ પર્વત પર હનુમાનજીની સાથે મિત્રતા થઈ અને સુગ્રીવની સાથે મિત્રતા થઈ. વાલીનો વધ કર્યો, વાનરોની સહાય લઈ સીતાજીની શોધ કરવા મોકલ્યા. હનુમાનજી લંકા દહન કરી પાછા આવ્યા અને ભગવાન રામ સમુદ્રને કિનારે પહોંચ્યા. રામેશ્વરની સ્થાપના કરી, સેતુ બંધાયો અને ભગવાન રામ લંકાગઢના કિલ્લે પહોંચ્યા. રામ રાવણનું યુદ્ધ થયું અને રાવણ આદિ અસુરો હણાયા, રામનો વિજય થયો.
અને સીતાજીને પાછા મેળવી પુષ્પક વિમાનમાં બેસી અને ફરી પાછા ભગવાન રામ અયોધ્યા 14 વર્ષનો વનવાસ પૂર્ણ કરી અને પહોંચ્યા છે અને રામ રાજ્યની સ્થાપના કરી છે. આખી રામાયણ સંપન્ન. આમાં જે કંઈ પણ અધૂરું રહી જાય તે આપણે ઘરે જઈને વાંચવાનું છે, કારણ કે સંક્ષિપ્તમાં આપણે અહીંયા રામચરિત માનસનું માત્ર દર્શન કર્યું છે, પણ એનું મંથન કરવા માટે આપણા ઘરે રામાયણનું પુસ્તક રાખવાનું અને દરરોજ 1-2 પાના 5 પાના જેટલો સમય મળે એટલું વાંચવાનું, એનું મંથન કરવાનું. બાકી રામાયણમાં 9 દિવસની કથા કરીએ છીએ તોય ઓછા પડે, કે આ 9 દિવસે પણ રામાયણ પૂર્ણ થતી નથી. આપણે ઘડીભરમાં રામચરિત માનસનું દર્શન કર્યું. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે કે આ ભગવાન રામજીનો અવતાર એ મર્યાદા પુરુષોત્તમનો અવતાર છે. ભગવાને મર્યાદાનું જ્ઞાન કરાયું છે. રામાયણ એ બોધપાઠની કથા છે. રામાયણમાંથી મને ને તમને કેમ જીવન જીવવું એ બોધ મળે છે. બે ભાઈને કેવી રીતે રહેવાય, સાસુ વહુને કેવી રીતે રહેવાય, દેરાણી જેઠાણી કેમ રહે છે, દિયર ભોજાઈ કેમ રહે છે, પિતાની આજ્ઞાનું પાલન કરવા માટે રામ કેટલું કષ્ટ સહન કરે એ ઉપરથી પિતાનો પ્રેમ મળે છે. આ બધી જ વાતો રામચરિત માનસમાં આપણને શીખવા મળે છે, એનાથી આપણું જીવન બને છે. એ રામચરિત માનસની કથા પછી બતાવ્યો પરશુરામનો અવતાર થયો હતો. 24 અવતારોમાંનો એક અવતાર છે પરશુરામ અવતાર. પરશુરામજીના પિતાનું નામ છે જમદગ્નિ, માતાનું નામ છે રેણુકા. પરશુરામજીએ 21 વાર પૃથ્વીને ક્ષત્રિવિહોણી કરી છે, નક્ષત્રી કરી છે. પરીક્ષિત રાજાએ પ્રશ્ન પૂછ્યો કે એ પરશુરામજીની મને કથા બતાવો, અને એ પરશુરામજીની કથા બતાવતા સુખદેવજી મહારાજ કહે છે કે એક સમયે એક અર્જુન નામનો એક રાજા જ્યારે જમદગ્નિ ઋષિના આશ્રમમાં આવ્યો, આ અર્જુન રાજા જે હતો એને 1000 હાથ હતા, એટલે 1000ને સંસ્કૃતમાં સહસ્ત્ર કહેવાય, એટલે આ અર્જુનને સૌ સહસ્ત્રાર્જુન કહીને બોલાવતા. અને આ સહસ્ત્રાર્જુન એકવાર જમદગ્નિ ઋષિના આશ્રમમાં આવ્યો તો એણે કામધેનુ ગાય ઋષિના આશ્રમમાં બાંધેલી જોઈ, એટલે માગણી કરી કે આ કામધેનુ ગાય મને આપી દો. પણ ઋષિએ ના પાડી કે આ કામધેનુ છે, દેવતાઓએ આપી છે, અને ઋષિઓના આશ્રમમાં શોભે, તમારા જેવા ભોગી લોકોના દરબારમાં આવી કામધેનુ ગાય ન હોય. એટલે સહસ્ત્રાર્જુને કહ્યું કે આ ગાય મને સીધી રીતે આપો, નહીતર હું તમારી હત્યા કરીશ. પણ જ્યારે જમદગ્નિ ઋષિએ ના પાડી ત્યારે ખડગ ખેંચી અને સહસ્ત્રાર્જુને જમદગ્નિ ઋષિનું મસ્તક કાપી નાખ્યું, અને ગાય લઈ અને સહસ્ત્રાર્જુન જતો રહ્યો, અને માતા રેણુકાજી પતિનું મસ્તક ખોળામાં લઈ અને કલ્પાંત કરવા લાગ્યા, રુદન કરવા લાગ્યા, અને હૈયા ફાટ રુદન કરતા છાતી કૂટવા લાગ્યા. અને જેટલી જ વારમાં પરશુરામજીનું આગમન આશ્રમમાં થયું અને દૂરથી નજર કરી તો માં પોતાના પિતાનું મસ્તક ખોળામાં લીધું છે અને માં છાતી કૂટે છે. અને ઘડીભર માટે પરશુરામજી ત્યાં ઉભા રહ્યા અને માએ 21 વાર છાતી કૂટી છે. એટલે પરશુરામજીએ પ્રતિજ્ઞા કરી કે જેટલા પણ અધર્મિક ક્ષત્રિયો છે એના એના જીવનમાંથી અધર્મનો નાશ કરવા માટે ક્ષત્રિય વિહોણી પૃથ્વીને કરી દઈશ, અને માએ 21 વાર છાતી કૂટી છે એટલે આ પૃથ્વીને 21 વાર હું નક્ષત્રી કરીશ. અને એટલા માટે જ્યારે સહસ્ત્રાર્જુનને ત્યાં પરશુરામજી ગયા અને એના 60,000 દીકરાઓને પરશુરામજીએ મારી નાખ્યા. ઘણા ઘણા લોકો એવા પ્રશ્નો કરે કે 21 વાર ક્ષત્રિય વગરની પૃથ્વી કરી, તો એ વખતે ક્ષત્રિય રાજાઓ બીજા ઘણા બધા હતા તો એ બધાને કેમ ન માર્યા, પણ અહીંયા પરશુરામજીએ 21 વાર નક્ષત્રી કરીશ એવું કહ્યું છે, પણ જે અધર્મ કરતા હતા એને મારવાની વાત કરીશ, જેણે ધર્મમય શાસન ચલાવ્યું છે એને પરશુરામજીએ માર્યા નથી, જેણે અધર્મ આચર્યો છે પૃથ્વી ઉપર, અધર્મથી જેણે પાપ વધાર્યું છે, બાર વધાર્યો છે એને માર્યા છે. આ પરશુરામજી પિતાના આજ્ઞાપાલક પુત્ર હતા. માતા રેણુકાજી જે છે એક સતી સ્ત્રી હતા. જ્યારે જમદગ્નિ ઋષિ સંધ્યા પૂજા કરવા માટે બેસતા ત્યારે રેણુકાજી સંધ્યા પૂજાનું જળ ભરવા નદી કિનારે જતા, પણ જ્યારે નદી કિનારે જતા ત્યારે કોઈ પાત્ર સાથે લઈને ન જતા, એ સાડીનો પાલવ આમ પાણીમાં ઝબોળે અને સાડીના છેડામાં પાણી ભરીને લઈ આવતા, આટલું એનું સતીત્વનું તપ હતું.
અને એ તપોબળના પ્રભાવથી સાડીના પાલવમાં જળ ટકી રહેતું. અને એક દિવસ નદી કિનારે જ્યારે રેણુકાજી જળ ભરવા માટે ગયા તો ત્યાં એક ચિત્રરથ નામનો ગાંધર્વ આવ્યો. અને એ ચિત્રરથના રૂપને જોઈ અને રેણુકાજીએ મન લલચાયું ને વાહરે કેટલું સૌંદર્ય, કેટલું સૌંદર્ય. એનું મન ત્યાં આકર્ષિત થયું કે આ સુંદરતા તો જો કુદરતે આનામાં કેટલી સુંદરતા આપી છે. અને એકી ટસે પેલા ગાંધર્વના રૂપને જોવા લાગ્યા. અને સમયાંતરે પેલો ગાંધર્વ ક્રીડા કરતો કરતો આકાશમાં ચાલ્યો ગયો ત્યારે રેણુકાજીને એમ થયું, કરે મોડું થઈ ગયું, હું તો મારા પતિ માટે જળ ભરવા આવી છું, મારા પતિ રાહ જોતા હશે, લાવ જલ્દી જાવ અને જળ ભરી આવું. એટલે સાડીનો પાલવ પાણીની અંદર ઝબોળ્યો અને પાણી ભરવા જાય પણ હવે જળ ટક્યું નહીં. કારણ કે પેલા ચિત્રરથના રૂપની અંદર એના સૌંદર્યની અંદર મોહિત થયા. વારંવાર પ્રયાસો કર્યા પણ સમજી ગયા કે મારું સતીત્વ ખંડિત થયું છે, એટલે હવે પાણી આ સાડીના પાલવમાં ટકશે નહીં. એકદમ નીચું મુખ રાખી લજ્જાનો શરમનો અનુભવ કરવા લાગ્યા. અરે મારા પતિને શું જવાબ આપીશ. એકદમ ધીમા પગલે ઋષિની પાસે આવ્યા. જમદગ્નિ ઋષિએ કહ્યું, દેવી જળ લઈ આવ્યા, મારે સંધ્યાનું મોડું થઈ જાય છે, ક્યાં હતા અત્યાર સુધી, કેમ મોડું થયું? પણ કાંઈ જવાબ આપી શક્યા નહીં, નીચું મુખ રાખીને ઉભા રહ્યા. એટલે ઋષિ જમદગ્નિ સમજી ગયા કે જરૂર કાંઈક ઘટના એવી બની છે કે હવે આને લજ્જા આવે છે. આસન લગાવ્યું, ધ્યાનમગ્ન થઈ અને જમદગ્નિ ઋષિએ જાણી લીધું કે એક ચિત્રરથના રૂપમાં રેણુકાનું મન ફસાયું, એટલે સતીત્વ ખંડિત થઈ ગયું છે. માનસિક વ્યભિચાર થયો કહેવાય. એટલે પોતે જમદગ્નિ ઋષિના ચાર દીકરાઓ અને ચારેય દીકરાઓને ઋષિએ બોલાવ્યા. સૌથી મોટા દીકરાને આજ્ઞા કરી, તમારી માતાનું મસ્તક કાપી નાખો. ઋષિની આજ્ઞા જોઈ અને કહ્યું, પિતાજી મારી માં છે, મારી માનું મસ્તક મારાથી કપાય નહીં, હું આવું કાર્ય ન કરી શકું, પિતાજી ક્ષમા કરો. મોટો દીકરો દૂર જતો રહ્યો, બીજા દીકરાને આજ્ઞા કરી, ત્રીજા દીકરાને આજ્ઞા કરી, પણ ત્રણમાંથી એક પણ પુત્ર આગળ ન આવ્યા. પિતાજી એમણે એ મારી માં છે, લાડપ્યાર આપ્યા છે, અમારાથી એનું માથું ન કાપી શકાય. પણ સૌથી નાના પુત્ર પ્રહલાદ, નાના પુત્ર પરશુરામ અને પરશુરામજીને આજ્ઞા કરી, બેટા તું તો મારો આજ્ઞાપાલક દીકરો છે, હું તારો પિતા, તને આજ્ઞા કરું છું કે તારી માતાનું મસ્તક કાપી નાખ. અને પરશુરામજી આગળ આવ્યા, હાથમાં ફરસી ઉપાડી અને માના મસ્તક ઉપર પ્રહાર કર્યો અને માનું મસ્તક ધડથી અલગ થયું. પિતાજીએ કહ્યું, બેટા તું મારી આજ્ઞાનો પાલનહાર છો, માગ, તારે શું જોઈએ છે, હું તારા ઉપર બહુ પ્રસન્ન છું. એટલે પરશુરામજીએ કીધું કે પિતાજી આપવું હોય તો એક નહીં બે વરદાન આપો તો માગું, બે વરદાન આપું, માગ. એટલે પરશુરામજીએ પહેલું વરદાન માગ્યું કે તમારી પાસે મૃત સંજીવની વિદ્યા છે, એ મૃત સંજીવની વિદ્યા દ્વારા તમારે મારી માતાને સજીવન કરવાની, એવું પહેલું વરદાન આપો. બોલે તથાસ્તુ. બીજું વરદાન માગ. બોલે બીજું વરદાન એવું આપો કે જ્યારે મારી માતા સજીવન થાય ત્યારે એને યાદ ન રહેવું જોઈએ કે મેં મારી માતાનું મસ્તક કાપ્યું છે, નહીતર માં અને દીકરાના પ્રેમમાં તિરાડ પડી જાય, માં અને દીકરાના પ્રેમમાં વચ્ચે ક્યાંક પડદો લાગી જાય અને પછી મને મારી માનું વાત્સલ્ય ન મળે. અને એવા આજ્ઞાપાલક પુત્ર હતા પરશુરામ. એ પરશુરામજી આવેશ અવતાર હતા. જેમ 24 અવતારોમાં રામ મર્યાદા પુરુષોત્તમ છે, કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે, ભગવાન વ્યાસ ભગવાન કપિલ જ્ઞાન અવતાર છે, એમ અહીંયા પરશુરામજી આવેશ અવતાર છે. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે કે રાજન આવી રીતે ભગવાને અનેક અનેક અવતારો ધારણ કરી અને લીલાઓ કરી છે. પરીક્ષિત રાજાએ પૂછ્યું, પ્રભુ મને બીજા ભગવાનના અવતારોની કથા કહો. મેં સાંભળ્યું છે 10 અવતારોમાં પ્રધાન અવતારોમાં રામ અને કૃષ્ણના પ્રધાન અવતારો ગણાય છે, અને એમાં ભગવાન કૃષ્ણએ જે જે લીલાઓ કરી એ લીલાઓનું ગાન મને કરો. સુખદેવજી મહારાજે પરીક્ષિત રાજાને ભગવાન કૃષ્ણ જે વંશમાં પ્રગટ્યા હતા એ વંશ વિસ્તાર કરી. અને હવે પરશુરામ પરીક્ષિત રાજાને પૂછે કે ભગવાન કૃષ્ણ માટે તમે શું જાણવા ઈચ્છો છો? એટલે પરીક્ષિત રાજાએ પહેલો પ્રશ્ન પૂછ્યો કે મેં સાંભળ્યું છે કે કૃષ્ણ અને બલરામ બે ભાઈઓ હતા. પરીક્ષિતે પૂછ્યું. સુખદેવજીએ કહ્યું કે હા, આપે બરાબર સાંભળ્યું છે.
એટલે પરીક્ષિતે વળી પ્રશ્ન પૂછ્યો કે બે ભાઈઓ કેવી રીતે શક્ય બને? કૃષ્ણની માતાનું નામ છે દેવકી અને બલરામજીની માતાનું નામ છે રોહિણી, તો આ કેવી રીતે શક્ય બન્યું? તો બે ભાઈઓ કેમ થયા? બલરામજી કોના દીકરા હતા, દેવકીના કે રોહિણીના, એ મને જણાવો. વળી પ્રશ્ન પૂછ્યો કે મેં સાંભળ્યું છે કે ભગવાન કૃષ્ણ મથુરાના કારાવાસમાં પ્રગટ્યા હતા, જેલમાં પ્રગટ્યા છે, તો ભગવાન કારાવાસ ની અંદર શું કામ પ્રગટ્યા? એટલું જ નહીં, મથુરાની અંદરથી ભગવાને ગોકુળ શું કામ જતું રહેવું પડ્યું? મેં સાંભળ્યું કે એના મામા કંસને ભગવાન કૃષ્ણે માર્યા હતા, તો ભગવાન કૃષ્ણનો અને કંસનો વેર શું હતું, શું કામ માર્યા? આવું કરવા પાછળ કારણ શું હતું? ભગવાન કૃષ્ણએ ગોકુળની અંદર રહીને કઈ કઈ લીલાઓ કરી? મેં સાંભળ્યું કે ભગવાન અધર્મના વિનાશ માટે આવે, રાક્ષસોને મારવા માટે આવે, તો શું એ બ્રહ્મ છે તો એને રાક્ષસોને મારવા માટે પૃથ્વી પર અવતાર લેવો પડે? જો એ બ્રહ્મ હોય તો એક આંખના પલકારમાં બ્રહ્માંડને હતું નહોતું કરી નાખે, તો એને અવતાર લઈને આવવું પડે ખરા? એ ધારે તો વૈકુંઠમાં બેઠા બેઠા જ કંસ રાવણ જેવા રાક્ષસોને મારી ન શકે? શું કામ ભગવાન અવતાર લઈને પૃથ્વી લોકમાં પધાર્યા, એ કથા મને કહો. ભગવાન આ પૃથ્વી ઉપર કેટલો સમય મનુષ્ય દેહ ધારણ કરીને રહ્યા, એ કથા કહો. જ્યારે ભગવાન આ ધરતી ઉપર શાસન કરતા હતા ત્યારે ધર્મને કઈ પણ ખતરો આવે તો ભગવાનના શરણે એ ધર્મ જતો, પણ જ્યારે ભગવાન આ ધરા છોડીને સ્વધામ ગમન કરી ગયા ત્યારે ધર્મને પછી કઈ ખતરો આવે તો હવે ધર્મ ક્યાં જાય, એ કથા મને કહો. કેટલા વર્ષ ભગવાન પૃથ્વી ઉપર રહ્યા, એ કથા મને કહો. ભગવાને ગોકુળથી મથુરા જવું પડ્યું, મથુરાથી દ્વારિકા જવું પડ્યું, અને દ્વારિકામાંથી ભગવાન વિદાય થયા, એ સંપૂર્ણ કથા મને કહો. ભગવાન કૃષ્ણની મને લીલામૃત સંભળાવો. સુખદેવજી મહારાજે પરીક્ષિત રાજાને કહ્યું, રાજન તમે જે કંઈ પણ મને પ્રશ્ન કર્યા એ બધા જ પ્રશ્નોમાં સંપૂર્ણ ભગવાન કૃષ્ણની લીલા સમાઈ ગઈ છે, અને એ કૃષ્ણની લીલા તરફ તમને લઈ જાઓ. આમ કહીને સુખદેવજી મહારાજે કથાનો પ્રારંભ કર્યો કે સાંભળો રાજન, વસુદેવ અને દેવકીના લગ્ન થયા છે, જાન પરણીને જઈ રહી છે, અને દેવકીનો પિતરાઈ ભાઈ કંસ એને વિદાય આપવા જાય છે, અને બહુ દૂર સુધી ગયો છે. કંસને દેવકી પ્રત્યે કઈ એટલો બધો પ્રેમ હતો એટલા માટે કઈ દૂર ગયો છે એવું નથી, પણ એકવાર બ્રાહ્મણોએ કંસને એમ કીધું હતું કે કંસ તારો કાળ ક્યારે છે, કોણ છે એ તારે જાણવું હોય તો તારી બહેન દેવકીના લગ્ન થાય ત્યારે વિદાય આપવા જઈશ, ત્યારે તને આકાશવાણી દ્વારા તારા કાળની સૂચના મળવાની છે. અને એટલા માટે કંસ એ સાંભળવા માટે કે મારો કાળ ક્યાં છે, કાળ કોણ છે, એટલે દેવકીને વિદાય આપવા જઈશ. અને જ્યાં દૂર સુધી દેવકીને વિદાય આપવા ગયો ત્યારે આકાશવાણી થઈ કે હે કંસ, તું જે દેવકીને વિદાય આપવા જાય છે એ દેવકીનું આઠમું સંતાન તારો કાળ છે. અને કંસ રથ પરથી નીચે કૂદ્યો અને દેવકીને નીચે પછાડી અને મારી નાખું, હમણાં જ આ દેવકીનું મૃત્યુ થઈ જશે, પછી એનું આઠમું સંતાન જ ક્યાંથી હોય? આમ વિચારીને ખડગ ખેંચ્યું અને વસુદેવજીએ હાથ પકડી લીધો. કંસ ખબરદાર, આ દેવકીની રક્ષા કરવી એ મારો ધર્મ છે, પહેલા તારે મારી સાથે યુદ્ધ કરવું પડશે. અને શું કામ આ દેવકીને મારી નાખે? બોલે મને આકાશવાણીએ કહ્યું કે આ દેવકીનું આઠમું સંતાન મારો કાળ છે, એટલે આને મારી નાખું તો આઠમું સંતાન જન્મે જ નહીં. વસુદેવજીએ કહ્યું કે આ દેવકીનું આઠમું સંતાન તારો કાળ છે, દેવકીએ તો તારું કંઈ નથી બગાડ્યું ને, શું કામ આ દેવકીને મારી નાખે? અમારે આઠમું સંતાન જન્મે એ અમે તને આપી દઈએ તો જન્મતા વેદ અમે તને એ સંતાન સોંપી દઈશું. ભલે. અને વસુદેવ અને કંસની વચ્ચે આવી વાત થઈ કે અમારે આઠમું સંતાન જન્મે એટલે અમારે તને આપી દેવાનું. સમય વીતવા લાગ્યો. એક પછી એક દિવસો અને મહિનાઓ જતા કંસને ખબર મળ્યા કે દેવકીએ પહેલો ગર્ભ ધારણ કર્યો છે, અને સમય જતા દેવકીએ પ્રથમ સંતાનને જન્મ આપ્યો. કંસને વિચાર બદલાયો કે દેવકીનું આઠમું સંતાન મારો કાળ છે ને, આ એના પહેલા સંતાનને મારે ન મારવું જોઈએ.
પણ ત્યાં નારદ મુનિ આવ્યા સભાની અંદર એક આઠ પાંખડી વાળું કમળ મૂકીને કીધું કે તને આ પહેલેથી પાંખડી ગણીશ તો છેલ્લેથી થશે અને ગણતરી કરાવી તો પહેલેથી પાંખડી ગણે આઠમી પાંખડી છેલ્લી થાય, છેલ્લેથી પાંખડી ગણે તો પહેલી પાંખડી આઠમી થાય. એટલે કંસે કીધું કે નારદ મુનિ તમે શું સમજાવવા માંગો છો? એટલે કીધું કે તને આકાશવાણીએ એવી કોઈ ચોખવટ કરી છે કે પહેલેથી આઠમું સંતાન કે છેલ્લેથી આઠમું સંતાન? બોલે એવી તો કોઈ ચોખવટ કરી નથી. એટલે કંસનો વળી વિચાર બદલાયો કે તો મારે આ દેવકીના પહેલા સંતાનને મારી નાખવું જોઈએ. નારદ મુનિએ કહ્યું કે હું તને હાર ન પાડી શકું, તારો વિચાર, તારી ઈચ્છા. વળી કંસને વિચાર આવ્યો કે આકાશવાણીએ એવી કોઈ સ્પષ્ટતા તો કરી નથી, કદાચ દેવકીનું આઠમું સંતાન છેલ્લેથી હોય તો આ પહેલું ગણાય. એટલે તરત જ ખડગ લઈ અને દેવકીના પ્રથમ સંતાનને મારવા માટે કંસ ઉપડ્યો અને નિર્દયતાપૂર્વક દેવકીના ખોળામાંથી પહેલું બાળક લઈ લીધું, બે પગ પકડી આકાશમાં ઉછાળવા લાગ્યો. દેવકીએ કંસને આજીજી કરી વિનંતી કરી, હે મૂર્ખ, હે પાપી, શું કામ આ બાળકને મારે છો? આ બાળકે તારું શું બગાડ્યું છે? આ ફૂલ જેવા બાળકને મારીને તને શું મળે? પણ કંસ માન્યો નહીં અને દેવકીના પહેલા સંતાનને કંસે મારી નાખ્યું. આમ કરતા કરતા દેવકીના છ સંતાનો થયા અને છે સંતાનોને દેવકી કંસે મારી નાખ્યા છે. અને હવે દેવકીએ સાતમો ગર્ભ ધારણ કર્યો અને આ બાજુ ભગવાન શ્રી હરિનારાયણના અનુજ એવા શેષ નારાયણ ભગવાન પૃથ્વી લોકમાં આવવા માટે આગળ આવ્યા. ભગવાનને કહ્યું, પ્રભુ આ વખતે તમારા મોટા ભાઈ તરીકે હું અવતાર ધારણ કરીને આવું. રામાવતારમાં ભગવાન શેષ નારાયણ લક્ષ્મણજી બનીને આવ્યા હતા. એટલે કહે, ભગવાન હું તમારો નાનો ભાઈ હતો, તમે કહ્યું એ પ્રમાણે રાક્ષસોને માર્યા, બહુ મોડું થઈ ગયું, પણ આ વખતે હું મોટો ભાઈ થાવ તો જેમ હું આજ્ઞા કરું એમ રાક્ષસોને મારીએ તો જલ્દી અધર્મનો નાશ થઈ જાય. પ્રભુ તમે બહુ વિલંબ કરો છો રાક્ષસોને મારવામાં, મને આગળ જવા દો, હું મોટો ભાઈ બનીને જઈશ. ભગવાને આજ્ઞા કરી, ભલે. અને ભગવાનના અનુજ એવા સેવક શેષ નારાયણ ભગવાન દેવકીના સાતમા ગર્ભની અંદર પધાર્યા છે. અને ભગવાને આજ્ઞા કરી પોતાની માયા શક્તિને કે દેવકીના સાતમા ગર્ભની અંદર જે શેષ નારાયણ પધાર્યા છે એનું સંકર્ષણ કરવામાં આવે અને વસુદેવજીના બીજા પત્ની રોહિણીજી ગોકુળમાં રહે છે એના ઉદરમાં એને પધરાવી દેવામાં આવે. અને એ પ્રમાણે માયા શક્તિ દ્વારા દેવકીએ જે સાતમો ગર્ભ ધારણ કર્યો હતો એમાંથી સંકર્ષણ કરી અને ભગવાનની માયા દ્વારા વસુદેવજીના બીજા પત્ની રોહિણીજી ગોકુળમાં રહેતા હતા એના ઉદરમાં પધરાવી દેવામાં આવ્યા. અને આ બાજુ એવું જાહેર થયું કે દેવકીનો સાતમો ગર્ભ સ્ત્રવી પડ્યો છે. એટલે હવે કંસની ગભરાહટ વધી ગઈ કે હું શું નક્કી કરું, આ દેવકીનું સાતમું સંતાન ગણાય ન ગણાય, હવે મારે આઠમા સંતાનની ગણતરી કઈ રીતે કરવી? અને આ બાજુ રોહિણી માતાનું તેજ વધવા લાગ્યું અને વસુદેવજીના બીજા પત્ની રોહિણી માતાને ત્યાં ભગવાનના અનુજ એવા શેષ નારાયણ ભગવાન પધાર્યા છે જે ભગવાનના મોટા ભાઈ તરીકે એટલે કે બલરામજી તરીકે જગવિખ્યાત છે એવા દાવ ભૈયાનું પ્રાગટ્ય થયું. એક વાર ભાવ અર્પ્યાર છે. બલરામજી મહારાજ કી જય. અને હવે આ બાજુ દેવકી આઠમો ગર્ભ ધારણ કર્યો છે. ભગવાને વૈકુંઠની અંદર દેવતાઓને કહ્યું, પૃથ્વી લોકની અંદર હું જઈશ અને પૃથ્વી લોકમાં કંસનો જે અત્યાચાર છે એનું પાપ વધી રહ્યું છે, એ પાપનો ભાર જરૂર દૂર કરીશ. પૃથ્વીએ ગાયનું રૂપ ધારણ કરી અને ભગવાનને પ્રાર્થના કરી, પ્રભુ મને નદી નાળા પર્વત કે વૃક્ષોનો ભાર નથી લાગતો, પણ મને પાપનો ભાર લાગે છે. આ કંસે યજ્ઞો બંધ કરાવ્યા છે, બ્રાહ્મણોને મંત્રોચ્ચાર કરતા રોક્યા છે, વિદ્વાનોને બ્રાહ્મણોને ગરીબોને એને રંજાડ્યા છે, પ્રભુ એના પાપમાંથી આ પૃથ્વીને બચાવી લો. ભગવાને પૃથ્વીને સાંત્વના આપીને વિદાય કરી. સૌ દેવતાઓ ભગવાનને અવતાર કાર્યમાં સહાયરૂપ થવા માટે ગોવાળોના રૂપમાં પ્રગટ થવા લાગ્યા. આ બાજુ માતા દેવકીએ ગર્ભ ધારણ કર્યો, તેજ વધવા લાગ્યું અને ભગવાન શ્રી હરિનારાયણ પરમાત્મા જ્યારે વૈકુંઠાધિપતિ પૃથ્વીલોકમાં આવવાની ઈચ્છા વ્યક્ત કરી, ભગવાન બ્રહ્માજીએ આકાશ મંડળની અંદર આવી અને દેવકીની ગર્ભસ્થ સ્તુતિ કરી છે. આ બાજુ ભગવાન શ્રી હરિનારાયણે માયા શક્તિને આજ્ઞા કરી
જ્યારે દેવકીના કારાવાસની અંદર હું પ્રગટ થાવ ત્યારે આખું જગત નિંદ્રાને આધીન થવું જોઈએ, ભલે પ્રભુ. અને એ વખતે ભગવાને માયાને આજ્ઞા કરી કે તમારે કન્યાનું રૂપ ધારણ કરી અને ગોકુળની અંદર જવાનું અને નંદ યશોદાને આંગણે કન્યા રૂપે તમારે પ્રગટ થવાનું. ભલે, જ્યારે આખું જગત નિંદ્રાને આધીન થઈ જાય એ વખતે વસુદેવજી જ્યારે મને ગોકુળની અંદર મૂકવા આવે ત્યારે તમામ ચોકીદારો નિંદર કરવા જોઈએ, કારાવાસના દરવાજા ખોલી જવા જોઈએ. ભલે, અને કારાવાસના દરવાજાઓ ભગવાનની આજ્ઞાથી ખુલશે અને ત્યારે જ્યારે ટોપલામાં બેસાડી અને મને જ્યાં ગોકુળમાં મૂકવા આવશે ત્યારે તમને લઈને પાછા મથુરા આવે અને કંસ જ્યારે મારવા માટે આવે ત્યારે તમારે આકાશમાં ઉડી જવાનું અને એને દર્શન આપવાના અને એને સાવચેત કરવાનો, કંસ સાવધાન થઈ જા અને સૂચના આપી દેવાની કે તારો કાળ જન્મી ચૂક્યો છે, ભલે પ્રભુ. અને એ પ્રમાણે સમય વીતવા લાગ્યો અને ગર્ભ પરિપક્વ થતા વર્ષા ઋતુનો પ્રારંભ થવા લાગ્યો. વર્ષા ઋતુનું જલ પડવાથી હરિયાળી ધરતી બની છે, મીઠી સુગંધ ધરતીમાંથી પ્રસરવા લાગી છે, શીતલ મંદ સુગંધિત વાયુ વહેવા લાગ્યો છે. અને એવા વર્ષા ઋતુમાં શ્રાવણ મહિનાનો પ્રારંભ થયો, શુક્લ પક્ષ પરિપૂર્ણ થયો અને કૃષ્ણ પક્ષની શરૂઆત થઈ એટલે કે સુદ પક્ષ પૂર્ણ થયો, વદ પક્ષનો પ્રારંભ થયો. વદ પક્ષની પ્રતિપદા દ્વિતીયા તૃતીયા આમ કરતા કરતા સાત તિથિઓ પૂર્ણ થઈ અને અષ્ટમીનો દિવસ આવ્યો અને ત્યાં તો પ્રકૃતિ પ્રસન્ન બનવા લાગી, દસે દિશાઓ પ્રસન્ન બની, સમય પ્રસન્ન થવા લાગ્યો. યજ્ઞ કુંડ બંધ થઈ ગયેલા એવા યજ્ઞ કુંડની અંદર પ્રજ્વલિત અગ્નિ એની નિળાઈ પ્રગટ થવા લાગ્યા, બ્રાહ્મણો અને શુભ શુકનો થવા લાગ્યા. અને એવા સમયે રાત્રિનો સમય છે, કળા ડિબાંગ વાદળાઓ મેઘ ગર્જના થઈ રહી છે, ઝરમર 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 મેહુલિયો વરસી રહ્યો છે. અને એવા સમયે ભગવાન બરાબર મધ્ય રાત્રિએ વૈકુંઠ માંથી પૃથ્વીલોક તરફ ગતિ કરવા લાગ્યા. આખું જગત ભગવાનને માયાને આધીન થયું, નિંદ્રાધીન અવસ્થા થઈ, ચોકીદારો નિંદ્ર કરવા લાગ્યા. અને એ વખતે ભગવાનની માયાએ કન્યા રૂપે નંદ અને યશોદાને ત્યાં પ્રગટ થયા. આ બાજુ ભગવાન શ્રી હરિનારાયણ ચતુર્ભુજ રૂપ ધારણ કરી અને દેવકી અને વસુદેવની સામે પ્રગટ્યા છે. કડક ચોકી પહેર્યો છે પણ ચોકીદારો નિંદર કરે છે, કોઈને કોઈ વાતની જાણ નથી. અને માં દેવકી અને વસુદેવજી ભગવાનની સ્તુતિ કરે છે. પ્રભુ, આ કંસનો અત્યાચાર ત્રાસ પાપ વધી રહ્યું છે, જલ્દીથી આપ પધારો. ભગવાને કહ્યું, ચિંતા ન કરો, હમણાં જ નાનકડું બાળકનું રૂપ ધારણ કરું, એ વખતે તમે મને ટોપલામાં સુવડાવી અને ગોકુળની અંદર મૂકી જાજો, ત્યાં મારી માયાએ કન્યા રૂપે જન્મ લીધો છે, એને લઈ તમે પાછા આવજો અને બાકીનું બધું જ કાર્ય મારી માયાથી થઈ જશે, તમારે ચિંતા કરવાની જરૂર નથી, ભલે પ્રભુ. અને જોત જોતામાં પગની બેડીઓ તૂટી ગઈ છે, કારાવાસના દરવાજાઓ ખુલી ગયા છે. દેવકીએ ભગવાન જે બાળક સ્વરૂપ પ્રગટ થયા એને ખોળામાં લઈને વહાલ કર્યું છે, ચુમીઓ લીધી છે. વસુદેવજી દેવકીને સાંત્વના આપે છે, દેવકી ચિંતા ન કરો, જરૂર આ ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન શ્રી હરિનારાયણ આ પૃથ્વી ઉપરનો ભાર દૂર કરી કંસના અત્યાચારમાંથી આપણને મુક્ત કરાવશે. ટોપલાની અંદર ભગવાન શ્રી હરિનારાયણને બાળ સ્વરૂપને સુવડાવ્યા છે, મસ્તક ઉપર ધારણ કર્યા છે. અને જેવા ભગવાનને મસ્તક ઉપર લઈ ટોપલામાં લઈ અને વસુદેવજી કારાવાસમાંથી બહાર નીકળ્યા ત્યાં તો કાળા ડિબાંગ વાદળાઓ ઝરમર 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 મેહુલિયો વરસવા લાગ્યો છે, મેઘ ગર્જના અને ગડગડાટ થવા લાગ્યો છે. અને જ્યાં યમુનાને કિનારે પહોંચ્યા ત્યાં તો યમુના નદી બે કાંઠામાં ઉભરાયા છે, કે જાણે ભગવાનના આગમનમાં ભગવાનને આવવાની પ્રતીક્ષા કરતા કરતા નૃત્ય કરતા હોય એમ પોતાના તરંગોને ઉછાળે છે. અને ભગવાન શ્રી હરિને બાળક સ્વરૂપે ટોપલામાં લઈને જેવો વસુદેવજી યમુનામાં પગ મૂક્યો ત્યાં યમુનાજીમાં માર્ગ પડ્યો. ભગવાનના અનુજ એવા શેષ નારાયણે આવી શૈયા કરી અને યમુના પાર કરી અને વસુદેવજી ગોકુળ પહોંચ્યા. અને જ્યાં યશોદાજીનો ખંડ છે ત્યાં ભગવાનને સુવડાવ્યા, ત્યાં ભગવાનની માયારૂપી કન્યાને લઈ અને વસુદેવજી પાછા મથુરાની અંદર આવ્યા. દરવાજા કારાવાસના બંધ થઈ ગયા, એ જ પગની બેડીઓ થઈ ગઈ. અને રહેવા દો રહેવા દો
कई स्थल हजी तो गोकुल मा करवासना दरवाजा बंद थी गया आने पगनी बेड़ी आवी गई चौकीदारों नींद माथी जाग्या मध्य रात्रि वीती छे शांत वातावरण छे ने कंस ने बाड़की ना रड़वानो अवाज संभळायो आने कंस ने समाचार मिल्या देवकी आठमा संतान ने जन्म आप्यो अने कंस ने लाग्यो मारो काल जन्म्यो अने त्यां कंस दौड़तो पड़तो आखड़तो बाळकी ने मारवा माटे आव्यो अने ज्यां बाळकी ने खोळा माथी बे पग पकड़ी पछाड़वा जाय देवकी विनंती करे पण कंस मान्यो नहीं आकाश में उछाड़ी अने बाळकी ने ज्यां पछाड़वा गयो के अष्टभुजा ना रूप नी अंदर प्रकट थई आकाश मंडल नी अंदर बाळकीए दुर्गा देवी ना रूप में दर्शन आप्या अने कंस ने समाचार आप्या हे कंस तू शू मने मारवानो तारो काल क्यारनो ई जन्मी चुक्यो छे अने एनी सलामत जग्याए पहुंची गयो जा हे कंस तारा काल नी प्रतीक्षा कर अने कंस गबरातो महले चाल्यो गयो अने आ बाजू पहली प्रौढ थई नंद बाबा जाग्या अने जेवा नंद बाबा गौशाला नी अंदर गायो नी सेवा करवा माटे पहुंच्या छे शुभ शुकनो थवा लाग्या छे गायो ने वाचड़ाओ एटला प्रसन्न दिखावा लाग्या छे वातावरण नी प्रसन्नता जोई नंद बाबा ने लाग्यु के आज कईक सारा समाचार मळशे अने एटली वार मां कोई गोपीए बाळकना रड़वानो अवाज सांभळ्यो अने जोयु तो मां जशोदाना खंड नी अंदर दैदीप्यमान बाळक छे श्याम रंग छे गुलाबी गाल छे अणियाळी आंखो छे वाकड़िया वाळ छे अने थोड़ी वार रड़े हसे अने दृश्य जोई गोपी हरख घेली बनी अने नंद बाबा ने गौशाला मां जईने वात करी बाबा हाँ लालो भयो आन ज्या समाचार मळ्या या तो आकाश मंडल नी अंदर देवदूत उभी वाग्या शरणाई ना सूर थया अप्सराओ नृत्य गान करवा लागी अने एवा समये आकाश मंडल नी अंदर ब्रह्मांड नी अंदर परमात्मा ना प्राकट्य नो महोत्सव साथे जय जयकार थवा लाग्यो बाल कृष्ण भगवान અને ગોકુળ નો સમાજ જયારે સમાચાર મળ્યા કે નંદજી ને ત્યાં લાલો ભયો ત્યારે સૌ કોઈ વધામણા લઈ અને નંદ બાબા ના આંગણે પહોંચવા લાગ્યા હવે ભગવાન ના પડદા ખોલના અને પછી સૌ કોઈ ના મુખ ની અંદર મધુર ગીતો ના ધ્વનિ રેલાવા લાગ્યા એ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ
गिरो काल भयो जय कन्हैया लाल की। हंस गिरो काल भयो जय कन्हैया लाल की। हे गायो न गोवाल भयो जय कन्हैया लाल की। हे गायो न गोवाल भयो जय कन्हैया लाल की। हे गायो न गोवाल भयो जय कन्हैया लाल की। यशोदा को लाल भयो यशोदा को लाल भयो जय कन्हैया लाल की। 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 हे गोकुल में आनंद भयो जय कन्हैया लाल की। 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 भयो जय कन्हैया लाल की। नंद घेरे आनंद भयो जय कन्हैया लाल की। शरणायु आगे
कदली ना तंबरो प्याजो आंगणिए कई कदली ना तंबरो प्याजो एवा याचक यावी उभा नंद जी ना आंगणे एवा याचक यावी उभा नंद जी ना आंगणे ओ याचक आवी
ઘડી બાદલ ડે તુને વીન વેરે ભેગવા નાકી રે રંગ મોરલા ઘડી બાદલ ડે તુને વીન વેરે ભેગડી નાકી રે રંગ મોરલા ઘડી બાદલ ડે તુને વીન વેરે ભેગડી નાકી રે રંગ મોરલા ઘડી બાદલ ડે તુને વીન વેરે ભેગડી નાકી બાર મહિને પાછા આવ સૂર રંગ ભર નાચી લે રંગ મોરલા બાર બાર મહિને પાછા આવ સૂર રંગ ભર નાચી લે રંગ મોરલા હે બાર બાર મહિને પાછા આવ સૂર રંગ ભર નાચી લે રંગ મોરલા બાર બાર મહિને પાછા આવ સૂર રંગ ભર રમણા દરગા
मंदिर महलाती सदे सुहाती मेडर खाती जजकाती फिर है जल जाती निद नयाती लकी न पाती मोरारी राधे राधे प्यारी राधे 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 कहे राधे प्यारी मैं बलिहारी गोपुड़िया हो गिरधारी तम गोपुड़िया हो साढ़ुदारम में गमलारम बनी बहारम जलधार जलधारम मयूर कारम तड़िता तारम विस्तारम नाल ही संभारम याज्ञपारम नंद कुमारम निर्ख्यारी निर्ख्यारी राधे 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 प्यारी में बलियारी गो गुड़िया गिरधारी में गो गुड़िया गिरधारी में गो गुड़िया थयो जागरणो जनकार ए उतरे मारा ठाकुर जी नी आरती ए गुण गावा दीन रा ओम जय जगदीश हरे स्वामी जय जगदीश हरे भक्त जनों के संकट दास जनों के संकट क्षण में दूर करे ओम जय जगदीश हरे ओम जय जगदीश हरे ओम जय जगदीश हरे गोचर सबके प्राणपति स्वामी प्रभु सब कुछ है तेरा तेरा तुझको अर्पण तेरा तुझको अर्पण क्या लागे मेरा ओम जय जगदीश हरे ओम जय जगदीश हरे ओम जय जगदीश हरे कर्पूर गौरम करुणावतारम संसार सारम भुज केंद्र हारम सदा वसन्तं हृदयारवन्दिर्भवं भवानी सहितं नमामि मङ्गलं भगवान् विष्णु मङ्गलं गरुडध्वज मङ्गलं पुण्डरीकाक्षो मङ्गलायतनोहरि सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तुते नारायणी नमोऽस्तुते नारायणी यानि कानि च पापानि जन्मान्तरकृतानि च तानि सर्वाणि नश्यन्तु प्रदक्षिणां पदे पदे।